गोपीजन वल्लभ गिरिवरधारी। हरे कृष्ण एवरीवन, वेलकम। स्वागत છે તમારું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુલ મંગળૂરના વતીથી। તો શ્રી શ્રી રાધા ગોવિંદના આશીર્વાદથી આજે આપણે જે ભગવદ ગીતા લેવલ 1 અને અધ્યાય 2 ની ચર્ચા કરવા। સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં વંદન કરીએ। ભગવાનના શાશ્વત ભક્તો એવા અર્જુનજી, श्रीला प्रभुपाद जी, परम पूज्य जयप्रकाश स्वामी महाराज, परम पूज्य नामाष्ट दास प्रभु जी ने वंदन करी आज ना आ सेशन ની આપણે શરૂઆત કરીએ। શ્રી રાધા ગોવિંદ જી की जय। બધાને વિનંતી છે કે મ્યુટ રહીને પોતાની જગ્યા ઉપર મંગલાચરણમાં તમે પણ મારી સાથે સહભાગી થાઓ। ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्यमभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगलगुणान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजना सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगुण ललिता श्री विशाखान्वितांश। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद्भागवतम गीता की जय। सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। જે પણ અત્યારે જોઈન થયા છે એ બધાનું હૃદયપૂર્વક હરે કૃષ્ણ। શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોનના વતીથી તો આજે આપણે જઈ રહ્યા છીએ ભગવદ ગીતા અધ્યાય 2 ની ચર્ચા કરવા, જેનું નામ છે ગીતાનો સાર। ઘણા બધા આચાર્યોએ એને નામ આપેલું છે સાંખ્ય યોગ, પરંતુ આજે આપણે જોઈશું કે આજે બીજો અધ્યાય છે ને તો ફક્ત સાંખ્ય યોગ નથી। અહીંયા સાંખ્ય એટલે કે અહીંયા આ અધ્યાયમાં ભગવાન જે આપણને જ્ઞાન આપવાના છે, આપણા જે બધાના સુપર હીરો છે એવા ભગવાન શ્રી કૃષ્ણની આજના અધ્યાયમાં એન્ટ્રી થવા જઈ રહી છે। તો જ્ઞાન આપશે આપણને કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ। તો આ જે સાંખ્યનું જ્ઞાન છે તો એના વ્યતિરિક્ત પણ ઘણું બધું જે કંઈ પણ ભગવદ ગીતાના નેક્સ્ટ ચેપ્ટર્સમાં આવવાનું છે ને એ બધું જ જ્ઞાન અહીંયા શોર્ટમાં ભગવાન છે બીજા અધ્યાયમાં આપી દે છે। તો એટલા માટે પ્રભુપાદજી એને નામ આપેલું છે ગીતાનો સાર। તો અર્જુનજી કાલના અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે યુદ્ધ કરવા તૈયાર નહોતા। અર્જુનજી કાલના અધ્યાયમાં જ્યારે ફર્સ્ટ અધ્યાયમાં ભગવાને કહે છે કે એક બાજુ આપણે જોયું કે પાંડવોની સેના હતી 7 અક્ષોહિણી અને બીજી બાજુ કૌરવોની સેના હતી 11 અક્ષોહિણી સેના, અને કહે છે ભગવાનને કે બંને સેનાની વચમાં તમે રથને લઈ ચલો। હું નિરીક્ષણ કરવા ચાહું છું જે મારી સમક્ષ યુદ્ધ માટે અહીંયા સજ્જ છે। તો ભગવાન પછી કાલના અધ્યાયમાં આપણે જોયું હતું કે ભગવાન ફક્ત એક જ શબ્દ છે એ બોલે છે કે આ જો, આ શબ્દ ભગવાન બોલે છે। અને અત્યારે જોઈશું કે ક્યારે ભગવાન પોતાનો ઉપદેશ આપવાની શરૂઆત કરે છે। તો અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર નથી। ઘણા બધા લોકોને એમ થાય કે અર્જુનજી ડરી ગયા છે, તો આવું નથી। અર્જુનજી એકલા, આપણે જ્યારે કાલે ડે 1 માં જોઈ રહ્યા હતા, દુર્યોધન જ્યારે મેણો મારી રહ્યો હતો ગુરુ દ્રોણાચાર્યને, ત્યારે આપણે જ્યારે સ્ટોરી લીધી હતી કે દ્રુપદને એકલા જ આ અર્જુનજી છે કે બંદી બનાવીને લઈ આવે છે અને બધા કૌરવોને છોડાવીને લઈ આવે છે, દુર્યોધનને છોડાવીને લઈ આવે છે। તો એટલા સક્ષમ હતા
અર્જુનજી કેવા યોદ્ધા હતા કે જે શિવજી સાથે યુદ્ધ કરે અને શિવજીને પણ પ્રસન્ન કરી દેશે. આટલા મહાન યોદ્ધા અર્જુનજી હતા. અર્જુનજી ડરતા બિલકુલ નથી. અર્જુનજીને અહીંયા યોગ માયામાં મૂકેલું છે, જેના કારણે અર્જુનજી વિષાદ કરી રહ્યા છે. ભગવાન પોતાના ભક્તોને, શુદ્ધ ભક્તોને યોગ માયામાં મૂકી દે છે, જેના કારણે ભગવાન એમની સાથે લીલા કરી શકે. જો અર્જુનજી જાણી ગયા હોત કે આ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે કૃષ્ણ, તો કેવી રીતે એમની સાથે લીલા કરી શકે. અહીંયા સાખ્ય રસમાં જે અર્જુનજી નો સંબંધ છે ભગવાન સાથે, પોતાના ભાઈ તરીકે, સખા તરીકે, તો કેવી રીતે લીલા છે ભગવાન પોતાની કરી શકશે, એટલા માટે યોગ માયામાં મૂકે છે. જેમ કે યશોદા મૈયાને જ્યારે વ્રજધામમાં રહે છે, તો યશોદા મૈયાને પણ યોગ માયામાં મૂકી દે છે. જેના કારણે કોઈ પણ આવીને કહી દે ને યશોદા મૈયાને કે જો તારા લાલાએ ગોવર્ધન પર્વત ઉપાડી દીધો 7 દિવસ માટે, તો પછી યશોદા મૈયા શું કે, મારો લાલો તો કેટલો ફૂસરો છે, એના પાછળ તો વાંદરો પડે ને તો મારી પાછળ આવીને સંતાઈ જાય છે. એ તો બધા ત્યાં હતા ને, નંદ બાબા હતા, બધા ગોપબાળો હતા, બધાએ પોતાની લાઠી મૂકી હતી ત્યાં, જેના કારણે આ ગોવર્ધન ઉપાડાઈ શકાય. આવી રીતે કહેતા હોય છે. પછી જયારે કાલિયા મર્દન વાળી ઘટના થાય છે, કાલિયા મર્દનની ઘટના થાય તો આટલા ઝેરીલા સર્પ ઉપર જયારે ભગવાન આવે છે નર્તન કરીને, તો પણ વ્રજવાસી છે તો એ શું કે અરે અમારો લાલો, એને શરદી થઈ જશે તો એ શું કરતા હોય, ટોવેલ લઈને એમના આંગ છે એ લૂછતા હોય છે. શું કામ? કારણ કે યોગમાં એમાં મુકાયેલા છે. પછી ભગવાનના જે મિત્રો છે, કૃષ્ણના જે કન્હૈયાના જે મિત્રો છે, કંસ સાથે યુદ્ધ કરવા જયારે મથુરા જાય છે અને કંસને પરાસ્ત કરી દે છે, કંસને કે કોઈ પણ શસ્ત્રની આવશ્યકતા વગર ભગવાન જયારે એને પરાસ્ત કરી દે છે, ત્યારે મારી દે છે જયારે મુષ્ટિ પ્રહાર માત્રથી, તો એમના મિત્રો હોય છે શ્રીદામા, એ શું કહે છે ભગવાનને, એ કન્હૈયા, આ કંસ ચાણુર મુષ્ટિ, એમને તું મારી દે, એમનું સંહાર કરે, કઈ મોટી વાત છે એમાં, અહીંયા આવી જા, અમારી સાથે તું લડી બતાવ તો તને માનીએ. અને પછી કન્હૈયાની વચ્ચે અને એમના જે મિત્રો છે એમની વચ્ચે યુદ્ધ થાય. સાચે જ ભગવાન જાય અને એમનો જે મિત્ર છે જે લલકારી રહ્યો હતો, એ કન્હૈયાને ઉપાડીને આમ પટકી નાખે છે યુદ્ધ ભૂમિમાં. તો કે જોયું, આ કન્હૈયામાં ક્યાં એટલો બળ છે. તો આવી રીતે શું કામ? કારણ કે ભગવાન પછી એમની સાથે લીલા કરી શકે. અહીંયા ભગવાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવું છે, એટલા માટે અર્જુનજીને યોગ માયામાં મુકાયેલા છે. તો અર્જુનજી કાલના અધ્યાયમાં જોઈ ગયા હતા આપણે કે યુદ્ધ કરવા માટે તૈયાર નથી. કેટલા કારણો અહીંયા. હરે કૃષ્ણ. રેકોર્ડિંગ નું શું ઓપ્શન આવી રહ્યું છે પ્રભુજી? 5 કારણો હતા. હરે કૃષ્ણ માતાજી, શું ઓપ્શન આવે છે તમને? વેલકમ ઇઝ રિક્વેસ્ટિંગ ટુ રેકોર્ડ ધીસ મીટિંગ લોકલી. એમાં કઈ કરવાનું નથી, એમાં કઈ નથી કરવાનું, તમે કન્ટિન્યુ રાખો. ઓકે, તો ડિનાય કરી દો ને. યસ માતાજી. થેન્ક યુ. કેટલા કારણો હતા? 5 કારણો. કયા કયા હતા? હેન્ડ રેઝ કરવા માટે કાલે મેં કીધું હતું, તો જેને આન્સર આવે છે તમે હેન્ડ રેઝ કરો. પાંચ કારણોમાંથી કયા કયા કારણો હતા? આશીષ પ્રભુજી નો હેન્ડ રેઝ છે. ઓકે, યસ પ્રભુજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને તમે આન્સર આપી શકો છો. હરે કૃષ્ણ. કરુણા. ઓકે, આશીષ પ્રભુ તમારો હેન્ડ રેઝ છે, અનમ્યુટ નથી થતું તમારું. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. કોઈ આનંદ નથી. ઓકે. પછી પાપ. પાપનો ભય. પછી કૌટુંબિક પરંપરાઓ અને અકલ્પનીય. અનિર્ણાયકતા. હજી એક છૂટી ગયું છે. જય શ્રી માતાજી, એડ કરી શકશો તમે? અને કરુણા. કરુણા થઈ ગયું. ઓકે, આપણે જોઈએ. એક હતો કોઈ આનંદ નથી. તો આવા 5 કારણો જે છે અર્જુનજી આપ્યા હતા કે કરુણા, ભગવાનના ભક્ત છે કરુણા હોય છે, કોઈ આનંદ નથી, ડર.
પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણાયકતા, જેમાંથી કાલ આપણે જોયા હતા કે પહેલા અધ્યાયમાં 4 કારણો આપે છે અને આજના અધ્યાયમાં બીજા અધ્યાયમાં 6થા શ્લોકમાં અર્જુનજી આ 5મો કારણ આપે છે કે અનિર્ણાયકતા. અહીં ખબર જ નથી પડતી કરવું શું છે મારું. તો અહીંયા 5 પ્રશ્નોના ઉત્તર ભગવાન છે આજના અધ્યાયમાં આપી દે છે. તો જોવા જઈએ ભગવદ ગીતા અહીંયા પૂરી થઈ જાય છે કે બીજા અધ્યાયમાં જે 5 પ્રશ્નો હતા અર્જુનજીના એના ઉત્તરો ભગવાન આપી દે છે, તો અહીંયા જ પૂર્ણ થઈ જાય છે. પરંતુ અર્જુનજી છે એ ફર્ધર ક્વેશ્ચન્સ પૂછ્યા કરે છે ભગવાનને. કોના માટે? તો આપણા બધાની હજી ક્લિયરિટી વધે એટલા માટે અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને ભગવાન એના ઉત્તરો આપે છે, જેના ફલસ્વરૂપ આગળના જે અધ્યાય છે ભગવદ ગીતાનો આપણને મળે છે. અર્જુનજીનો જે પહેલો કારણ હતો કે કરુણા, તો ભગવાન જવાબ આપે છે આ અધ્યાયમાં કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. આત્માનું જ્ઞાન છે અહીંયા બીજા જ અધ્યાયમાં ભગવાન આપી દે છે. પછી જે બીજો કારણ હતો કે કોઈ આનંદ નથી, તો ભગવાન કહે છે કે તને તો સ્વર્ગનું રાજ્ય મળી શકે, સ્વર્ગમાં સુખ ભોગવવા મળી શકે જો મૃત્યુ થઈ જાય, અને જો વિજય થઈ જાય અહીંયા તો પછી આખા પૃથ્વીનો સામ્રાજ્ય મળે. પાપનો ભય, તો એના માટે કીધું ભગવાને આજના અધ્યાયમાં કહે છે કે ભક્તિમય પ્રવૃત્તિમાં કોઈ પાપ નથી. કૌટુંબિક પરંપરાનો નાશ, જ્યારે ચોથું કારણ આપ્યું હતું તો વર્ણશંકર ને રોકવા માટે એક આદર્શ બને. અનિર્ણાયકતા જે 5મો કારણ છે, તો એના માટે ભગવાન કહે છે કે દૃઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો. આપણે જોઈએ અધ્યાય 1 અને 2 ની વચ્ચે જે કનેક્શન છે એ કયું છે. તો અગાઉના પ્રકરણમાં આપણે જોયું કે સંજયજી જ્યારે વર્ણન કરી રહ્યા હતા અર્જુનજીના વિષાદના વિશે જણાવી રહ્યા હતા કે યુદ્ધ કરવા તૈયાર નથી, તો ધૃતરાષ્ટ્રને આનંદ થઈ ગયો કે ચલો લડ્યા વગર જ મારા પુત્રોનો વિજય તો નક્કી છે. તો આ પ્રકરણમાં સંજય છે એ ધૃતરાષ્ટ્રને તેના પુત્રો માટે રાજ્ય ન ગુમાવવાની આશા રાખતા જોઈને કૃષ્ણ કેવી રીતે અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરે છે એનું વર્ણન કરવાનું શરૂ કરે છે અહીંયા સંજયજી. તો ભગવાન છે ને અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરિત કરે છે. તો તમે મને જણાવો કે અર્જુનને તેના પોતાના ગુરુ અને દાદા સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું હતું, એટલા માટે એ વિચાર કરી રહ્યા હતા કે મારા ગુરુ જે મારી સમક્ષ ઉભા છે, કાલના દિવસે અત્યંત પવિત્ર દિવસ ગુરુ પૂર્ણિમાનો ગયો છે, તો ગુરુનું મહત્વ આપણે બધા જાણીએ છીએ. તો એવા ગુરુ દ્રોણાચાર્ય જ્યારે મારી સમક્ષ છે તો એમને હું કેવી રીતે હણી શકું? તો અર્જુનજીને ખૂબ વિષાદ થાય છે કે મારા ગુરુ હત્યાનો મને પાપ લાગ્યો, કેવી રીતે ગુરુ સામે યુદ્ધ કરી શકું? પછી ભીષ્મ પિતામહ, તો ભીષ્મ પિતામહના ખૂબ લાડકા હતા અર્જુનજી જ્યારે નાના હતા ત્યારથી જ. ભીષ્મ પિતામહના વસ્ત્ર કેવા હોય છે? એકદમ શુભ્ર સફેદ રંગના વસ્ત્રો એ ધારણ કરતા હતા. અને જ્યારે નાનકડા હતા અર્જુનજી તો માટી કાદવમાં રમીને આવે અને દોડીને જ્યારે ભીષ્મ પિતામહને જોઈ તો એમને જઈને ભેટી પડે. તો એમના આખા શુભ્ર વસ્ત્રો જે હતા એ મેલા થઈ જતા હતા, પરંતુ તોય એ ખૂબ જ એની પરવા કરતા નહોતા જે ભીષ્મ પિતામહ છે, કારણ કે અર્જુનને ખૂબ વાલ કરતા હતા. તો આવા ભીષ્મ પિતામહ સમક્ષ કેવી રીતે યુદ્ધ કરી શકાય? તો ખૂબ વિષાદ થઈ રહ્યો હતો. તો તમે મને જણાવો કે ઇતિહાસમાં કોઈએ આવું બલિદાન કૃષ્ણ માટે આપ્યું છે ખરું? ભગવાન માટે કોઈએ બલિદાન આપ્યું છે? અહીંયા જે અર્જુનજીને પોતાના ગુરુ સમક્ષ અને દાદા સમક્ષ યુદ્ધ કરવા માટે કહેવામાં આવી રહ્યું છે, તો સોનલજી કહે છે કે ના. ઓકે, કોઈએ નથી આપ્યો ભગવાન માટે બલિદાન? ભગવાન માટે બલિદાન આપ્યું છે. આપણે વામનજી નું સ્વરૂપ લઈને આવ્યા હતા ત્યારે બલિદાન આપણે પ્રહલાદજી માટે, મીરાબાઈ, નરસિંહ મહેતા બધા માટે ભગવાન. બલિ મહારાજ માટે કહી રહ્યા હતા માતાજી કે બલિ મહારાજે આપ્યું છે. હજી કોઈ આપ્યું છે? યાદ છે એવા દાખલા? હરે કૃષ્ણ. 4 કુમારો. યસ, 4 કુમારો માતાજી. યસ, થેન્ક યુ શોભના માતાજી. તો આપણે જોઈએ અહીંયા કે કૃષ્ણ માટે બલિદાન આપ્યું છે. એવું નથી કે અર્જુનજીને ફર્સ્ટ ટાઈમ અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે બલિદાન આપવા માટે. પહેલા પણ ઘણા લોકોએ ભગવાન માટે બલિદાન આપેલું છે. પિતા અને પુત્રનો જો રિલેશનશિપ જોઈએ તો એમાં પ્રહલાદ મહારાજના પિતા જે છે પોતાના એ જ કેટલો વિરોધ કરતા હતા એમનો ભક્તિ માટે.
પછી હરિયાશ અને બહુલાશ. હરિયાશ અને બહુલાશ એ દક્ષ પ્રજાપતિના પુત્રો હોય છે. તો દક્ષ પ્રજાપતિ સૃષ્ટિનો જે વિસ્તાર કરવા માટે, એ યોજનામાં સહભાગી થવા માટે પોતાના પુત્રને જ્યારે આજ્ઞા કરે છે, તે ના પાડી દે છે બંને પુત્રો, હરિયાશ અને બહુલાશ. શું કામ? કારણ કે એમના જીવનમાં એમના ગુરુજી આવીને એમને જ્ઞાન આપીને ગયા હતા. તો પછી જે હાયર પર્પઝ છે લાઈફનો, જે ઉચ્ચતમ ધ્યેય છે એ પ્રાપ્ત કરવું છે, એના માટે ના પાડે છે એમના પિતાને કે અમે તમારી યોજનામાં સહભાગી થઈશું નહીં. કોણ ગુરુજી હતા એમના? હરિયાશ અને બહુલાશના નારદજી. નારદજી આવે છે. નારદજી એટલે કે આપણને જે સિરિયલોમાં જોવા મળે છે કે અહીંયાથી ત્યાં જતા હોય છે અને અહીંયાની ચુગલી ત્યાં કરે, ત્યાંની ચુગલી અહીંયા કરે, ને નારાયણ નારાયણ આમ કરતા હોય છે, બધાની વચમાં ઝઘડા લગાડે. આવા નારદજી જે આપણને ટીવી સિરિયલમાં જોવા મળે છે ને, નારદજી એવા બિલકુલ પણ નથી. એટલા માટે જ્ઞાન જ્યારે લઈએ ને તો શાસ્ત્રોના મારફત લેવું જોઈએ, ગુરુના મારફત લેવું જોઈએ. આ ટીવી સિરિયલ વાળા છે એ પોતે તમોગુણમાં અવસ્થિત હોય છે અને એ જ્યારે સિરિયલો બનાવે તો આવું જ થાય. તો નારદજી છે એ ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે પોતે. તો એ જ્યારે ગુરુ બનીને આવે છે અને એમને ઉપદેશ આપે છે તો જીવન પરિવર્તન થઈ જાય છે. ચતુષ્કુમારો જે છે, ચતુષ્કુમારો સનકાદિક જે ચતુષ્કુમારો છે, બ્રહ્માજીના પુત્રો, પ્રથમ જ્યારે સૃષ્ટિની સર્જનની શરૂઆત કરે છે તો આ 4 પુત્રોને બ્રહ્માજી એમને ઉત્પન્ન કરે છે. પછી બ્રહ્માજી એમને કહે છે કે તમે સૃષ્ટિની આ રચનાને આગળ વધારવા માટે મારી યોજનામાં તમે મને મદદ કરો. ના પાડી દે છે. શું કામ? કારણ કે એમને પણ પોતાના જીવનનો જે હાયર પર્પસ હતું, ભગવાનની જે સેવા છે એ કરવી હતી. તો ભક્તિ માટે ના પાડી દે છે પોતાના પિતાને. પછી મોટો ભાઈ અને નાનો ભાઈમાં રાવણના જે ભાઈ છે વિભીષણજી, તો પોતાનો ભાઈનો ત્યાગ કરી દે છે ને રાવણનો, અને પ્રભુ શ્રી રામના શરણે જાય છે. પૂજારી અને યજમાનમાં તો જે માતાજી જણાવ્યું આપણને કે બલિ મહારાજ વામન અવતારમાં જ્યારે વિષ્ણુ પોતે આવે છે, વિષ્ણુ એટલે કૃષ્ણના જ અંશ છે. તમને અત્યારે આવું થશે કે કૃષ્ણના અંશ વિષ્ણુ છે કે વિષ્ણુના કૃષ્ણ? આપણે 5મા અધ્યાયમાં હજી ડિટેલમાં એના ઉપર ચર્ચા કરીશું, ડિટેલમાં જોઈશું. તો જે વિષ્ણુ છે એ તત્વની દ્રષ્ટિએ બિલકુલ ફેર નથી, કૃષ્ણના જે અંશ છે. તો એ જ્યારે આવે છે વામન અવતારમાં, ત્યારે બલિ મહારાજ પાસેથી માંગે છે 3 ડગલા ભૂમિ. તો બલિ મહારાજ શું કહે છે કે એક તો આલા નાનકડા હોય છે તો 3 ડગલામાં તો કેટલી ભૂમિ આવે? કહે છે કે તમે માગો છો કોની પાસે એ તો જુઓ, હું સમ્રાટ છું, તમે જે માગો એ હું તમને આપી દઉં, તમે માત્ર આટલું જ માગો છો. તો ત્યારે શુક્રાચાર્ય છે ને એ આવીને પોતાના શિષ્ય એટલે કે બલિ રાજાને કહે છે કે બલિ કઈ આપતો નહીં હો, આ નાનકડા અવતારમાં તને જે દેખાઈ રહ્યા છે વામનજી એ બીજા કોઈ નથી, વિષ્ણુ છે સાક્ષાત. તો 3 ડગલામાં તો તારું બધું જ લઈ લેશે. પણ બલિ મહારાજ શું કે છે કે હું કોનું પૌત્ર છું? હું કેમ પાછળ હટી શકું? હું કોનું પૌત્ર છું? પ્રહલાદ મહારાજનું. પ્રહલાદ મહારાજના જે પુત્ર હતા વિરોચન, એમના પુત્ર હોય છે બલિ મહારાજ. તો કહે છે કે મારા દાદા તો ભક્ત શિરોમણી હતા, તો હું મારી પાસે જયારે ભગવાન યાચક બનીને આવે છે તો હું પાછળ કેમ હટી શકું? તો પોતાના ગુરુનો ત્યારે ત્યાગ કરી દે છે કૃષ્ણ માટે. પછી પતિ પત્નીમાં યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓ, વૃંદાવનની જયારે લીલા કરે છે ભગવાન કૃષ્ણ બલરામ, ગાયો ચરાવવા જાય છે તો એક દિવસ એવું થાય કે થોડુંક દૂર નીકળી જાય છે વૃંદાવનથી, અને પછી ભગવાનને પોતાને ભૂખ લાગે છે, એમના જે બાળ મિત્રો હોય છે એમને ભૂખ લાગે છે. તો ભગવાન પોતાના મિત્રોને કહે છે કે જો પેલી બાજુ હવન ચાલી રહ્યું છે, તો હવન હોય ત્યાં ઘણું બધું પ્રસાદમનો સામગ્રી બને, કારણ કે હવનમાં જયારે હોમવામાં આવે છે તો એ મોકલે છે ત્યાં ભગવાન પોતાના મિત્રોને, કહે છે કે ત્યાં જઈને તમે લઈ આવો, ત્યાં ઘણી બધી સામગ્રી હશે ભોજનની. તો જયારે એમના મિત્રો જાય છે અને માગણી કરે છે તો એ બ્રાહ્મણો નામ પાડી દે છે. શું કામ? કારણ કે હજી તો અમે હવનમાં હોમ્યું નથી, હજી પહેલા વિષ્ણુને જયારે અમે અર્પણ કરીએ એના પાછળ જ અમે તમને આપી શકીએ. તો 5મા અધ્યાયમાં ભગવાન છે એ આપણને જણાવે છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, કે બધા જ યજ્ઞોનો તપસ્યાઓનો ભોક્તા કોણ છે? પરમ ભોક્તા કોણ છે? કૃષ્ણ પોતે છે. તો કૃષ્ણ પોતે જયારે માંગી રહ્યા છે તો કેવી રીતે ના પાડી દેવાય? તો યજ્ઞનો અર્થ શું થયો?
તો એમની જે પત્નીઓ છે એ જાણતા હતા કે કૃષ્ણ છે એ પૂર્ણ પુરુષોત્તમ છે. તો એ બધી સામગ્રી લઈને એમની પતિની અવજ્ઞા કરી છે કૃષ્ણ માટે, અને બધી સામગ્રી લઈને જાય છે અને કૃષ્ણ બલરામને ખૂબ પ્રેમથી એ અર્પણ કરે છે. પછી ભગવાન જયારે કહે છે કે હવે તમે જઈ શકો છો, તમે તમારા ઘરે જાઓ, તો એ ના પાડે છે કે અમે અમારા પતિની તો અવજ્ઞા કરી છે, હવે અમને અમારા પતિ છે એ સ્વીકાર અમારો નહીં કરે. તો ભગવાન કહે છે તમે જાઓ તો ખરા. અને જયારે એ પત્નીઓ બ્રાહ્મણોની જાય છે તો જોયે છે તો શું કે એમના જે પતિઓ છે એ હાથ જોડીને એમની સમક્ષ ઉભા હતા, અને એ કહે છે કે અમે બધું સ્ટડી કરતા હોઈએ છીએ, વેદો ભણીએ છીએ, ઉપનિષદો ભણીએ છીએ, આ બધા હવન કરીએ છીએ, પરંતુ અમે ન જાણી શક્યા કે આજ જે છે કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. પરંતુ તમે કાંઈ ભણેલા નથી તો એ તમે જાણી ગયા છો. તો આવું થાય છે. કુટુંબ અને માણસમાં જોવા જઈએ તો ભરત મહારાજની કથા આઈ થિંક આજના જ અધ્યાયમાં આપણે જોવાના છીએ, ત્યારે ડિટેલમાં ચર્ચા કરીએ કે જેમના નામ ઉપર આપણા દેશનું નામ ભારત પડ્યું છે, એવા ભરત મહારાજ એટલા મોટા સમ્રાટ હતા, બધું જ છોડીને જતા રહે છે વનમાં. રઘુનાથદાસ ગોસ્વામી આપણા જે ષડગોસ્વામીઓ છે, આવતીકાલે આપણે મંગલાચરણ જે લેતા હોઈએ છીએ ને પ્રાર્થના શરૂઆતમાં, એ આપણે અનુવાદ સાથે, ગુજરાતી અનુવાદ સાથે લઈશું, જેનાથી તમને બધી પ્રાર્થનાઓનો જે અર્થ છે એ ખબર પડશે. તો આપણા ષડગોસ્વામી ગણ છે, એમાંથી ગુરુ શિષ્ય પરંપરા ચોથા અધ્યાયમાં જયારે જોઈશું ત્યારે ખબર પડશે કે ગુરુ શિષ્ય પરંપરામાં આપણા ષડગોસ્વામીઓ આવી ગયા છે, જેમાંથી એક છે રઘુનાથદાસ ગોસ્વામી. તો બધું જ એવું નથી કે આ બધા ગોસ્વામીઓ છે એટલે કે પહેલાથી જ એમની પરિસ્થિતિ સારી નહોતી તો શું કરે, સંન્યાસ લઈને નીકળી ગયા. ખૂબ જ ધનાઢ્ય પરિવારથી એ બધા બિલોંગ કરતા હતા. તો પણ ચૈતન્ય મહાપ્રભુ જે સાક્ષાત કૃષ્ણ છે, એમની આજ્ઞા જયારે થાય છે, એમના પાસેથી દીક્ષા જયારે લે છે, તો બધું જ છોડીને જતા રહે છે. આપણા ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પોતે જયારે સંન્યાસ ગ્રહણ કરે છે, અને સંન્યાસી નો જીવન કેવું હોવું જોઈએ એ આપણને જયારે શીખડાવે છે. એક ભક્તિ ભગવદ ગીતાનો જે સાર છે એ છે ભગવાનની ભક્તિ કરવી. તો ભક્તિ કેવી રીતે કરવી એ પ્રેક્ટિકલી આવીને આપણને બતાવે છે સાક્ષાત કૃષ્ણ. હવે તમને એમ થશે કે ચૈતન્ય મહાપ્રભુ એટલે સાક્ષાત કૃષ્ણ કેવી રીતે, તો 14મા અધ્યાય સુધી બની રહેજો, તો સાથે મળીને આપણે જોઈશું સ્લાઇડ્સની મારફત બધા શાસ્ત્રોક્ત રેફરન્સ સાથે કે ક્યાં ક્યાં મેન્શન કરેલું છે ચૈતન્ય મહાપ્રભુ પોતે કૃષ્ણ છે. લક્ષ્મણજી, જો વનવાસ હતું એ કોને હતું? લક્ષ્મણજી, ભરતજી, એમને વનવાસ હતું નહોતું, પ્રભુ શ્રી રામને વનવાસ હતું. તો એમની સાથે સીતાજી જયારે નીકળી જાય છે તો ઠીક છે કે એમના અર્ધાંગીની છે, પત્ની છે, પરંતુ લક્ષ્મણજી એમની સેવા માટે નીકળી જાય છે પોતાના ભાઈ અને ભાભીની. તો કેટલો મોટો ત્યાગ કરે છે. એટલું જ ત્યાગ એમના જે પત્ની છે ઉર્મિલાજી એ પણ કરે છે. ભરત મહારાજ એ તો વનમાં ગયા નહોતા, પરંતુ અહીંયા જ રાજમહેલમાં રહીને જેવું જીવન રામજી લક્ષ્મણજી વનમાં જીવી રહ્યા હતા, સીતાજી એવું જ જીવન પોતે અહીંયા મહેલમાં રહીને જીવે છે 14 વર્ષ સુધી. તો બલિદાન કરે છે ભગવાન માટે. અને આપણા બધાના શિક્ષા ગુરુ એવા શ્રીલા પ્રભુપાદજી, એ ખૂબ મોટા કંપનીના માલિક હતા, કેમિસ્ટ હતા. એ કે મેડિસિનની એમની ખૂબ મોટી કંપની હતી. જવાહરલાલ નહેરુ જે આપણા પંતપ્રધાન થઈ ગયા છે, એમની જે દવાઈઓ છે ને એ પ્રભુપાદજીના કંપનીથી જતી હતી. તો આવું નહીં કે સંન્યાસી છે પ્રભુપાદજી, એના પહેલા ખૂબ મોટી સ્કેલ પર એમનો બિઝનેસ હતો. તો બધું છોડીને આવે છે, સંન્યાસ ગ્રહણ કરે છે, અને આખા વિશ્વનું જ્યારે એ પરિભ્રમણ કરે છે. કોના માટે? કે આપણા જેવા જે પતિત જીવો છે એ ભગવાનના શરણે જઈ શકે. ભગવદ ગીતાનું આપણને બધાને જ્ઞાન આપે છે, શ્રીમદ ભાગવતમનું જ્ઞાન આપે છે. તો અધ્યાય 2 ની ઝાંખી આપણી સમક્ષ છે, જેને 5 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલી છે. જો અહીંયા આપણે વાત કરી હતી ગઈકાલના અધ્યાયમાં કે અધ્યાય 2 જે છે ઓલરેડી ઘણો લેન્ધી છે અને ઘણા બધા શ્લોકો છે. આપણે અહીંયા લેવલ 1 નું ક્લાસ ચાલી રહ્યું છે, તો અહીંયા આપણે બધા જ શ્લોકો કવર કરતા નથી, મુખ્ય શ્લોકો અહીંયા લેતા હોઈએ છીએ. તો અહીંયા શરૂઆત થઈ રહી છે આજના અધ્યાયની ડાયરેક્ટ 2.7 થી 7મા શ્લોકથી. શું કામ? તો પહેલાના જે 6 શ્લોકો છે ને એ કનેક્ટેડ હતા, અને જે 6થા નંબરનો શ્લોક છે એ આપણે ગઈકાલે લઈ લીધું હતું, જ્યાં અર્જુનજી કહે છે કે મને કાંઈ જ ખબર નથી પડતી ભગવાન કે મારી માટે વધારે સારું શું છે, કે એ લોકો કૌરવો અમને જીતી લે એ સારું ગણાય કે અમે એમને જીતી લઈએ એ અમારી માટે સારું છે.
એક વખત તો એવું પણ કહે છે અર્જુનજી કે મને તો એમ થાય છે કે હું આના કરતા આ મારા જ સ્વજનો સમક્ષ યુદ્ધ કરવા કરતા તો વનમાં ચાલ્યો જાઉં અને ભિક્ષાટન કરીને મારું જીવન નિર્વાહ કરું, એવું પણ અર્જુનજી કહે છે. અને અહીંયા હવે અર્જુનજીને કાંઈ ખબર નથી પડતી કે કરવાનું શું છે, તો પછી એ શરણાગતિ સ્વીકારે છે ભગવાનની સમક્ષ. તો આ જે શ્લોક છે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કાલે આપણે ચર્ચા કરી હતી. 108 શ્લોકો ઇમ્પોર્ટન્ટ શ્લોકોમાં આવે છે જે આપણે કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરવા જોઈએ, જેમાંથી કાલના અધ્યાયનું પહેલું શ્લોક હતું 1.1, આજના અધ્યાયનો આ 7મા નંબરનો શ્લોક એવી જ રીતે ઇમ્પોર્ટન્ટ છે, શરણાગતિનો શ્લોક. આપણે પણ જ્યારે પણ આપણી લાઈફમાં થાય છે ને ઘણી વખત કે આપણને કન્ફ્યુઝન થાય છે, અનિર્ણાયકતા, કઈ જ ખબર નથી પડતી કે મારે શું કરવું જોઈએ, ત્યારે આપણે પણ આંખો બંધ કરીને આ જે શ્લોક છે એનું પઠન કરવું જોઈએ. અને જરૂરથી કૃષ્ણ જે આપણા બધાના હૃદયમાં વિરાજમાન છે એ જરૂરથી આપણને જે સાચો માર્ગ છે એ બતાવે છે. તો જોઈએ અર્જુનજી શું પ્રાર્થના કરી રહ્યા છે અહીંયા આ શ્લોકમાં. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતઃ યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. શું કહે છે અર્જુનજી અહીંયા કે હવે હું સંકુચિતયુક્ત દુર્બળતાને કારણે મારો કર્તવ્ય ભૂલી ગયો છું. અર્જુનજી કોણ છે? ક્ષત્રિય. ક્ષત્રિય નો જે અર્થ થાય છે એ શું છે કે જે રક્ષણ આપે છે, ક્ષતિથી જે રક્ષણ આપે છે એ છે ક્ષત્રિય. તો એવા અર્જુનજી અહીંયા પોતાનું કર્તવ્ય ભૂલી રહ્યા છે કે ક્ષત્રિય છે તો એમને કરવું શું જોઈએ? ધર્મ માટે યુદ્ધ કરવું જોઈએ, પણ ના પાડી રહ્યા છે, એમને વિષાદ થઈ રહ્યો છે. તો હવે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે, કહે છે કે મને ખબર જ નથી પડતી ભગવાન કે મારે કરવું શું છે, અને મનની બધી જ સ્વસ્થતા હું ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય. અહીંયા ભગવાન પાસે અર્જુનજી હરે કૃષ્ણ. તો અર્જુનજી અહીંયા ભગવાન પાસે માંગી રહ્યા છે શ્રેય. તો બે શબ્દો છે, એક છે શ્રેય અને બીજો હોય છે પ્રેય. કોને ખબર છે આના અર્થ? શ્રેય એટલે હરે કૃષ્ણ, કલ્યાણકારી. કલ્યાણકારી, યસ. અને પ્રેય એટલે જે રિપીટર્સ હશે એમને ખ્યાલ હશે, શ્રેય અને પ્રેય. તો કલ્યાણકારીમાં પણ બે પ્રકાર છે, એક હોય છે શોર્ટ ટર્મ બેનિફિશિયર કે ટૂંકા ગાળા માટે જેનો આપણને ફાયદો થાય એવો, અને એક હોય છે લોંગ ટર્મ બેનિફિશિયર કે લાંબા ગાળાનું જેમાં આપણને ફાયદો થાય એવો. તો અર્જુનજી જ્યારે પણ ભગવાન પાસે માંગે છે ને ત્યારે શ્રેય માંગે છે, યચ્છ્રેય અહીંયા કહી રહ્યા છે. તો આપણે પણ અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે ભગવાન પાસે માંગવું શું જોઈએ. આપણે તો કેવું કે આપણને જે વસ્તુ પોતાને એમ લાગે કે મને આ જોઈએ છે તે આપણે ભગવાન પાસે માંગતા હોઈએ છીએ. આમ તો ભગવાન પાસે આપણે ભગવાનની સેવા કરવી જોઈએ, માંગવું ન જોઈએ. તો પણ ભગવાન છે એ અત્યંત કૃપાલુ છે, ભક્ત વત્સલ છે. આપણે કોઈ ઈચ્છા માટે પણ, કંઈ પ્રાપ્ત કરવા માટે પણ જો ભગવાનની શરણે જઈએ તો 7મા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે એ સુકૃતિવાન છે. ભગવાન કે છે મારા શરણે તો આવ્યા છે, ભલે ને પોતાના લાભ માટે આવ્યા છે. તો 4 પ્રકારના લોકો છે એ ભગવાન કે છે કે મારા શરણે આવે છે, તો એમને ભગવાન સુકૃતિવાન એટલે કે પુણ્યવાન કહીને બોલાવે છે. તો શ્રેય એટલે કે જે લાંબા ગાળાનું ફાયદાકારક છે, અને પ્રેય એટલે ટૂંકા ગાળાનું. નાનો બાળક હોય, શરદીના જયારે શિયાળાના દિવસો હોય છે, શિયાળાના દિવસોમાં રાત્રિના સમયે જયારે એમને ઈચ્છા થાય કે આઈસ્ક્રીમ ખાવી છે અને પોતાના પપ્પા પાસે જયારે માંગે કે પપ્પા આઈસ્ક્રીમ લઈ આપો, પપ્પા એ લઈ આપતા નથી. શું કામ? કારણ કે પપ્પાને ખબર છે અત્યારે જો આઈસ્ક્રીમ ખવાય શિયાળાના દિવસોમાં, અથવા તો અત્યારે રેની સિઝન ચાલી રહ્યા છે, કન્ટિન્યુઅસલી ક્લાઇમેટ ચેન્જ છે, તરત જ ઇન્ફેક્શન છે એ પકડી લે છે. આવા સિઝનમાં જો આઈસ્ક્રીમ અપાય તો થાય છે શું? તરત જ આ માંદો પડી જાય, શરદી થઈ જાય, તાવ આવી જાય. તો ના, પપ્પા ના પાડે છે કે અત્યારે તને લઈ દઉં નહીં, થોડાક સમય પછી વાતાવરણ થોડું સારું થઈ જાય તો ત્યારે તને હું લઈ આપીશ, અથવા તો દિવસના સમય તને લઈ આપીશ. શું કામ? કારણ કે જે પિતા હોય છે ને એ શ્રેય જોઈ છે કે મારા બાળકનું શ્રેય કઈ વસ્તુમાં છે.
તો અહીંયા અર્જુનજીને પોતાને તો ખબર નથી પડતી અને આપણી બધાની પણ પરિસ્થિતિ એવી જ હોય છે. આપણને ખબર નથી હોતું કે આપણી માટે વધારે કલ્યાણકારી શું છે. તો આપણે પણ એ કૃષ્ણ ઉપર છોડવું જોઈએ. તો અર્જુનજી કહે છે કે કૃપા કરીને તમે જે મારા માટે કલ્યાણકારી છે, શ્રેયસ્કર છે, તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. જ્યારે અર્જુનજી એવી પ્રાર્થના કરી રહ્યા છે તો ભગવાન છે પછી બોલવાની શરૂઆત કરી છે. શિષ્યનો પદ પોતે સ્વીકારી રહ્યા છે અને ભગવાનને ગુરુના સ્થાને જ્યારે સ્થાપે છે અર્જુનજી, એના પાછળ ભગવાન છે ગુરુનું સ્થાન તરત જ ગ્રહણ કરે છે અને ઉપદેશ આપવાનું પ્રારંભ કરે છે. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે આ શ્લોક કંઠસ્થ કરવો જોઈએ. અને આપણે પણ જ્યારે પણ ભગવાન પાસે માગીએ ત્યારે આપણે પણ ભગવાન પાસે શ્રેય માંગવું જોઈએ. તો એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકીએ. અહીંયા અર્જુનજી છે ને ભગવાનની શરણાગતિ સ્વીકારી રહ્યા છે. સરેન્ડર ટુ કૃષ્ણ. કૃષ્ણને પોતાને એ સમર્પિત કરી રહ્યા છે, સરેન્ડર કરી રહ્યા છે, શરણાગત થઈ રહ્યા છે. તો આપણે કેવી રીતે ભગવાન કૃષ્ણના શરણે જઈ શકીએ? ચેટ બોક્સમાં તમે લખી શકો છો. આપણે આગળ વધીશું. તો અર્જુનજી જે શરણાગતિ કરી રહ્યા છે તો પહેલી વાર અર્જુનજી કરે છે આવું નથી. શાસ્ત્રોમાં ઘણા બધા આપણને સંદર્ભો એના મળી રહે છે કે જ્યાં જે વ્યક્તિઓએ ભગવાન પાસે સરેન્ડર કર્યું હોય. પહેલી જે ઘટના છે કઈ છે શરણાગતિની ઘટના? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. ગજેન્દ્રજી હાથીઓના રાજા હોય છે અને એક દિવસ જ્યારે જાય છે એ સરોવરમાં પોતાના પરિવાર સાથે, પોતાની પત્નીઓ હોય છે, બાળકો હોય છે, બધાની સાથે સરોવરમાં જાય છે સ્નાન કરવા. અને જ્યારે પાણીમાં મગર આવીને એનું પગ પકડી લે છે તો મગરની પકડ કેવી હોય છે, એકવાર પકડી લે તો છોડે જ નહીં. તો આ જે ગજેન્દ્ર છે સૌથી પહેલા તો મદદ માટે, પોતાની સહાયતા માટે પોતાના પરિવાર સમક્ષ જોઈએ છે, પોતાના પત્નીઓ સમક્ષ, બાળકો સમક્ષ. પરંતુ જોઈ છે કે કોઈ પણ મને મદદ કરવા આવી રહ્યો નથી, કોઈ પણ મને મદદ કરવા સક્ષમ નથી. અને અહીંયા આ બાજુ મગર તો એનું પગ છે એ હજી અંદર અને અંદર સરોવરમાં ખેંચીને લઈ જાય છે. તો આ જે બંનેની વચમાં જે સંઘર્ષ છે ગજેન્દ્રનો મગર સાથે લગભગ 1000 વર્ષ સુધી ચાલે છે. ત્યાર પછી ગજેન્દ્ર જ્યારે પોતાને ખૂબ જ અસહાય પરિસ્થિતિમાં જોઈ છે ત્યારે એ સરોવરમાં બાજુમાં એક કમળનો પુષ્પ હોય છે એ લે છે પોતાની સૂંઢમાં અને ભગવાનને અર્પણ કરે છે. શરણાગતિ ભગવાનની સ્વીકારે છે. અને પછી ભગવાન કેવા ભક્તવત્સલ છે, એક ક્ષણનો પણ વિલંબ કરતા નથી. જ્યારે પણ આપણે કૃષ્ણને યાદ કરીએ છીએ તો કૃષ્ણ તરત જ આપણી સહાયતા માટે આવી જાય છે. શરણાગતિનો લેવલ એટલો આપણો હોવો જોઈએ. ગજેન્દ્રજી જ્યારે શરણાગત થાય છે તો કૃષ્ણ આવે છે. જો અહીંયા ગરુડ ઉપર સવાર થઈને આવે છે વિષ્ણુ રૂપમાં કૃષ્ણ અહીંયા આવી રહ્યા છે અને તરત જ એનો ઉદ્ધાર કરે છે. ગજેન્દ્ર જ્યારે અસહાય પરિસ્થિતિમાં હોય છે એના પર ખૂબ સુંદર ભજન પણ છે. હે ગોવિંદ હે ગોપાલા રાખો શરણ અબ જીવન હારે. બીજી ઘટના કઈ છે અહીંયા બાજુમાં? વામનજી અને બલિરાજા. અહીંયા બાજુમાં એક પિક્ચરમાં આપણને કોના દર્શન થઈ રહ્યા છે? વામનજી અને બલિરાજા. બ્રહ્માજી. બ્રહ્માજી અને સાથી કોણ છે? નાનકડા એવા ભગવાન પોતે છે, કૃષ્ણ છે ને. કઈ લીલા છે આ શ્રીમદ ભાગવતમની? કઈ લીલાના નામે ઓળખાય છે આ? બ્રહ્મ વિમોહન લીલા. તો હા, વૃંદાવનની ઘટના છે. હિરલ માતાજી લખે છે. થેન્ક યુ. બ્રહ્માજી એક વખત આકાશ માર્ગથી જઈ રહ્યા હતા અને જ્યારે જોય છે વૃંદાવનની ઉપરથી પસાર થાય છે તો જોય છે તો શું કે આ જે કન્હૈયો છે ને પોતાના બાળ મિત્રો સાથે, ગોપ મિત્રો સાથે બેઠા છે એક વૃક્ષની નીચે અને શું કરી રહ્યા છે? તો ટિફિન ખાઈ રહ્યા છે. સ્કૂલમાં આપણે કરતા હોઈએ છીએ ને, બાળકો લંચ બ્રેક થાય, ટિફિન ખાય તો એકબીજા સાથે શેરિંગ કરે. તો અહીંયા પણ કઈક એવું જ સીન ચાલી રહ્યું હતું કે કૃષ્ણના મિત્રો છે ને એ પોતાનું ટિફિન ઓપન કરીને કૃષ્ણને ઓફર કરી રહ્યા હતા કે આ કન્હૈયા આ લો, આ તો જો કેટલો સરસ બનાવી છે મારી માતાએ, આ તો ટેસ્ટ કર. અને પોતે ખાય અને એ જ હાથથી કૃષ્ણને પણ ખવડાવે. તો ત્યારે બ્રહ્માજી જયારે જોઈ છે તો એમને આશ્ચર્ય થાય છે
એમને થાય છે કે આ ભગવાન કેવી રીતે હોઈ શકે, અને આ ભોગ ધરાવવાની, ભોગ ગ્રહણ કરવાની આ વળી કઈ પદ્ધત છે કે આ જે મિત્રો છે પોતે જ ખાય છે, પોતાના હાથથી, એઠા હાથથી એ જ કૃષ્ણને અર્પણ કરી રહ્યા છે. તો એમને થાય છે કે ચાલો પરીક્ષા લઈએ. તો એ શું કરે છે કે કન્હૈયાના જે મિત્રો છે એમનું અપહરણ કરી લે છે. બધી જે ગાયો હતી વૃંદાવનની અને જે વાછરડાઓ હતા બધાનું અપહરણ કરીને લઈ જાય છે પોતાના લોકમાં. અને પછી તરત જ અહીંયા બીજે જ ક્ષણે આવી જાય છે, અને બીજે જ ક્ષણે અહીંયા આવી જાય પૃથ્વી ઉપર. પરંતુ અહીંયા તો 1 વર્ષ જેટલો સમય વીતી જાય છે. શું કામ? તો આપણે 4થા અધ્યાયની શરૂઆત જ્યારે કરીશું ને ત્યારે આપણે એના ઉપર ચર્ચા કરીશું. કાળની આખી સ્લાઇડ આપણે જોતા હોઈએ છીએ 4થા અધ્યાયમાં, ત્યારે આપણને ખબર પડી છે કે જે ટાઈમ જે છે, ટાઈમ સ્પેન છે, કાળ છે, એ ડિફરન્ટ છે બધા જ ગ્રહો ઉપર. આપણે અહીંયા જ્યારે 6 મહિના થાય છે ત્યારે દેવતાઓના એમ કહેવાય છે ને કે 1 દિવસ થાય છે. તો આવી રીતે બધા જ ગ્રહો ઉપર સમય છે એ અલગ અલગ હોય છે, અલગ અલગ પ્રમાણમાં ચાલે છે. તો બ્રહ્માજી આવે ત્યાં સુધી અહીંયા 1 વર્ષ વીતી જાય છે. તો જોયે છે બ્રહ્માજી તો બધા જ ગોપ મિત્રો એમના ઘરે હતા, એમની માતા સાથે હતા, અને ગાયો પણ હતી ત્યાં, વાછરડા પણ હતા, બધા જ ત્યાં હતા. પછી ધ્યાન લગાવીને જોવાનો પ્રયત્ન કરે છે. તો પછી એમને ખબર પડે ત્યારે કે આ કન્હૈયાએ તો પોતાના જ જેટલા મિત્રો, જેટલી ગાયો, જેટલા વાછરડાઓ બ્રહ્માજી લઈ ગયા હતા એટલા જ પોતાના ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપમાં વિસ્તાર કર્યો કૃષ્ણ ભગવાને. અને પછી એમાંથી પોતે જ એ રૂપ ગ્રહણ કરી દીધો, ગાયોનો, વાછરડાનો અને ગોપબાળ. અને બ્રહ્માજી ને જયારે પોતાની ભૂલ ખબર પડે છે ત્યારે પછી ખૂબ સુંદર સ્તુતિઓ કરે છે ભગવાન, ખૂબ મોટી મોટી સ્તુતિઓ કરે છે. અને કૃષ્ણને થાય છે આ વળી હવે મારો ટાઈમ છે એ વેસ્ટ કરી રહ્યા છે. કૃષ્ણ જોતાય નથી એમની પાસે. કૃષ્ણનો તો ધ્યાન હોય છે કે મારા મિત્રો, ત્યાં જો મારા મિત્રો સાથે મને રમવું છે. અને આ બ્રહ્માજી ક્યાં આવી સ્તુતિઓ લઈને બેસી ગયા છે? બ્રહ્મ સંહિતા ગાઈ તો દીધી છે, ફરી આવી સ્તુતિઓ કરી રહ્યા છે. તો પછી છેલ્લે જયારે શ્રીમદ ભાગવતમાં ખૂબ સુંદર ઉલ્લેખ છે કે ભગવાનની સ્તુતિ કર્યા પછી જયારે વ્રજવાસીઓની સ્તુતિ કરે છે ને ભગવાન બ્રહ્માજી, તો ત્યારે ભગવાન છે એ પ્રસન્ન થાય છે. તો આવી સુંદર લીલા છે બ્રહ્મ વિમોહન લીલા. તો અહીંયા બ્રહ્માજી શરણાગત થઈ રહ્યા છે ભગવાનને. પછી આ કઈ ઘટના છે પહેલા પિક્ચરમાં? ઋષિ ભગવાન. કોણ? ઋષિ ભગવાન. નરસિંહ ભગવાન. ઋષિ ભગવાન. મહાદેવ જય નરસિંહ મહાદેવ. અને પ્રહલાદ મહારાજના દર્શન આપણને થઈ રહ્યા છે. પુષ્પાધાર્ય જે નરસિંહ મહાદેવ. તો જ્યારે પોતાના ભક્ત નો જે શબ્દ હતો કે આ થાંભલામાં, એમના પિતા જયારે પૂછે છે પ્રહલાદ મહારાજને, આ થાંભલામાં છે તારા ભગવાન? તો એ વચનને, ભક્તના વચનને સાચું કરવા ભગવાન જયારે આવે છે નરસિંહ અવતારમાં, આટલું રૌદ્ર રૂપ ધારણ કરીને આવે છે. કારણ કે ભગવાનનો અપરાધ એક વખત આપણી પાસેથી થઈ જાય ને તો ભગવાન એની ક્ષમા કરી શકે છે, પરંતુ જો ભક્તોનો અપરાધ કરીએ તો ભગવાન ક્યારેય ક્ષમા કરતા નથી. તો અહીંયા એમના પિતાજી હિરણ્યકશિપુ જયારે ભક્તનો અપરાધ કરે છે તો પછી ભગવાન ખૂબ ક્રોધિત થઈ જાય છે, નરસિંહ મહાદેવ. અને જયારે એનું મારી નાખે છે, પોતાના નખોથી જ ચીરફાડ કરી નાખે છે આખું, તો ખૂબ જ ક્રોધિત હોય છે. રૌદ્ર રૂપ છે આ ભગવાનનું ખૂબ જ. તો શાંત જ થતા નથી. પછી બધા જ ત્યાં જાય છે, બ્રહ્માજી જાય છે. બ્રહ્માજીને જયારે કહેવામાં આવે છે તમે કઈ કરો હવે, આ નરસિંહ મહાદેવ તો શાંત જ નથી થતા. દેવતાઓ તો દૂરથી જ જોઈ છે, સ્તુતિ કરે છે. તો બ્રહ્માજી ના પાડે છે. પછી શિવજીને જયારે કહેવામાં આવે છે તો શિવજી કહે છે, શિવજી પ્રયત્ન કરે છે, પરંતુ નરસિંહ મહાદેવ કઈ શાંત થતા નથી. પછી લક્ષ્મીજીને પણ બોલાવવામાં આવે છે તો લક્ષ્મીજી પહેલા તો ના પાડી દે છે કે આ મારા સ્વામી નથી, મારા સ્વામી તો અત્યંત પ્રેમાળ છે, આવા રૌદ્ર રૂપમાં નથી. તો એમને જયારે બ્રહ્માજી જણાવે છે કે તમે તો એમના ચરણ કમળની સેવા કરો છો, ચરણ કમળ તો જો. પછી જયારે ચરણ કમળ જોયે છે તો લક્ષ્મીજી કહે છે કે હા આ તો મારા સ્વામી છે, પરંતુ અત્યારે એમની સમીપ જવાય નહીં, અત્યારે તો અત્યંત ક્રોધિત અવસ્થામાં છે. તો હવે કોને મોકલવું એમને શાંત કરવા? તો પ્રહલાદ મહારાજને મોકલવામાં આવે છે. અને પ્રહલાદ મહારાજ ખૂબ સુંદર સ્તુતિ કરે છે, શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ છે. ત્યારે નરસિંહ મહાદેવ છે ને એ ખૂબ પ્રસન્ન થાય છે અને ખૂબ વહાલ કરે છે. અહીંયા અડધું શરીર નરનું અને અડધું શરીર સિંહનું આ રૂપમાં ભગવાન આવ્યા છે. તો પોતાના પંજાથી એમને ખૂબ વહાલ કરે છે, પોતાના જીભથી ચાટે છે. અને ત્યારે જયારે પ્રહલાદ મહારાજને વહાલ કરી રહ્યા હતા ને ત્યારે વાત્સલ્ય ભાવનો જે અનુભવ છે એ
ભગવાનને થાય છે. તો એના પહેલા જેટલા પણ ભગવાને અવતાર લીધા હતા ત્યારે એમના માતા પિતા અને આવા કઈ નહોતા. જો વરા અવતાર થઈ ગયું, મત્સ્ય અવતાર થઈ ગયું, કુર્મા અવતાર થઈ ગયું, પરંતુ એની પાછળના જેટલા પણ અવતાર લીધા ત્યારે માતા પિતા, કારણ કે આજે વાત્સલ્યની ની ભાવના આવી હતી એમના હૃદયમાં, તો એને હજી અનુભવ કરવા ઈચ્છતા હતા. તો રામ અવતારમાં આવે, વામન અવતારમાં આવે, કૃષ્ણ અવતારમાં આવે ત્યારે એમના માતા પિતા હોય છે. તો પ્રહલાદ મહારાજ અહીંયા શરણાગત છે અને આ જે પિક્ચર છે કોના દર્શન થઈ રહ્યા છે? શ્રી રામ ને હનુમાનજી. શ્રી રામ ભક્તો હનુમાનજી. હનુમાનજીને કેવી રીતે વિસરી શકાય? જયારે શરણાગતિની વાત ચાલે છે ત્યારે તો એ તો સંપૂર્ણ રીતે શરણાગત હતા. પ્રભુ શ્રી રામના પ્રસન્નતા માટે જ પોતાને સમર્પિત કરેલું હતું. તો શરણાગતિ જે છે આવું નથી કે પહેલી વાર અર્જુનજી કરે છે, ઘણા બધા લોકોએ કરેલું છે એના પહેલા. તો હવે અહીંયા ભગવાને જયારે ગુરુના સ્થાને સ્થાપે છે અર્જુનજી, તો ભગવાન કૃષ્ણ જે છે એ સારા શિક્ષક કેવી રીતે બનવું એ આપણને બતાવે છે. તમુવાચ ઋષિકેશ પ્રહસન્નીવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષીદંતમ ઇદમ વચઃ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. આ કોણ જણાવી રહ્યા છે અને કોને જણાવી રહ્યા છે? કોણ કોને કહે છે? કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે. આ શ્લોકમાં આ તો સંજયજી છે એ ધૃતરાષ્ટ્રને જણાવી રહ્યા છે. હા, ભગવતીજી લખે છે સંજય. સંજયજી અહીંયા ધૃતરાષ્ટ્રને જણાવી રહ્યા છે, કારણ કે આપણે જોયું ને કાલના અધ્યાયમાં જયારે અર્જુનજી યુદ્ધ માટે તૈયાર નથી, આ બધું જાણીને આનંદ થઈ રહ્યો હતો ધૃતરાષ્ટ્રને, તો જણાવવા માટે કે ના, ભગવાન છે એ જ્ઞાન આપવાની શરૂઆત કરે છે અને અર્જુનજીને યુદ્ધ માટે પ્રેરણા આપે છે. તો એ બતાવવાની હવે સંજયજી શરૂઆત કરે છે. તો સ્મિતપૂર્વક વચનો કહ્યા. તો અહીંયા આપણે જોઈ શકીએ કે સ્મિતપૂર્વક એટલે કે ભગવાન છે આવું નહીં કે હસી રહ્યા છે અર્જુનજી ઉપર કે જોયું અર્જુન તને તો આટલી ખબર નથી પડતી, આવી રીતના નહીં. સ્મિતપૂર્વક કહે છે એટલા માટે કે મારો ભક્ત છે હવે સાચા માર્ગે આવ્યો છે. તો એક પણ ઠપકો આપતા નથી ભગવાન કૃષ્ણ છે એ, અને હસતા હસતા બધા પ્રશ્નોના જવાબ આપે છે. એવું નહીં કે ખીજાઈ જાય. આટલું મોટું આયોજન થઈ ગયું પછી તો હવે યુદ્ધ માટે ના પાડે છે, તો પહેલા કેવું હતું ને એવું ભગવાન કહેતા નથી. આપણે હોય તો આવું જ કહીએ ને આપણે, પરંતુ ભગવાન છે એ હસતા હસતા બધા પ્રશ્નોના ઉત્તર આપે છે. તો ભગવાન હવે ઉપદેશ આપવાની શરૂઆત કરી છે 2.11. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુ ન અગતાસુશ્ચ નાનુશોચંતિ પંડિતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે તું વિદ્વતા ભરી વાતો કરે છે. વાતો તો કેવી કરે છે કે પ્રજ્ઞાવાદાંશ ભાષસે, કે તું ખૂબ વિદ્વાન હોય એવી, પરંતુ જેનો શોક કરવા જેવો નથી. કોના બદલ શોક કરવા જેવું નથી? કે જે ગતાસુનો એટલે કે જે પ્રાણ ત્યાગ કરીને જતા રહ્યા છે, અથવા તો અગતાસુન એટલે કે જેમના પ્રાણ હજી ગયા નથી, શરીરમાં જ છે. તો બંને સિચ્યુએશનમાં શોક કરવાનું કોઈ કારણ નથી. અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે. તો શું કામ તું શોક કરે છે? તો અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે અર્જુનજીને નમવું પણ તૂટવું નહીં, ક્યારે પણ ગીવ અપ કરવું જોઈએ નહીં. પછી શ્રેષ્ઠ રીતે આખું પહેલું અધ્યાય ભગવાને શાંત રહીને મૌન રહીને સાંભળ્યું હતું અને કાંઈ પણ બોલતા નથી. આખું સાંભળી લે છે. અર્જુનજી તો કેટલા બધા તર્ક વિતર્ક આપે છે કે ના યુદ્ધ નથી કરવું, આ કારણ, પહેલું કારણ. પછી તો ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે કે જયારે અર્જુન તૈયાર થાય છે અને શરણે જાય છે. નહીં તો આપણે શું કરતા હોઈએ, તરત જ સલાહ માગ્યા વિના સલાહ આપવાની શરૂઆત કરી દેતા હોઈએ છીએ. તો ભગવાન શ્રેષ્ઠ શિક્ષક છે. જયારે શરણે જાય છે, જયારે પ્રશ્ન પૂછે છે અર્જુનજી, ત્યારે જ જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. સ્મિત આપે છે, અર્જુનજી પર ગુસ્સો કરતા નથી. વળો પણ તૂટતા નહીં એવું શીખવે છે. ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપી દે છે. આવું નહીં કે કોઈ પ્રશ્ન પૂછી લીધો અર્જુને તો મોટો એવો જવાબ આપવાનો. ઘણી વખત એવું થાય છે ને, આપણે ઘણા પ્રવચનોમાં સાંભળીએ તો આપણને એમ થાય કે પ્રશ્ન જે પૂછ્યો હતો ને આપણે એ જ આપણે ભૂલી જતા હોઈએ છીએ આમાં મોટા મોટા આન્સર જયારે મળે ત્યારે. તો અહીંયા ભગવાન છે એ ટૂંકમાં આન્સર આપે છે. અર્જુનને પ્રોત્સાહિત કરતા રહો. તો કેવા શબ્દોથી અર્જુનને સંબોધે છે ભગવાન? મહાબાહો,
પરંતપ આવા બધા શબ્દોથી સંબોધે છે. એમનો જે ઉત્સાહ છે એ હજી વધારે છે. અર્જુનને આટલું બધું ભગવદ્ ગીતાનું 18 અધ્યાયનું જ્યારે જ્ઞાન આપી દે છે ત્યારે લાસ્ટમાં ભગવાન શું કહે છે કે યથેચ્છસી તથા કુરુ. એવું નથી કહેતા કે હવે આટલું જ્ઞાન આપી તો દીધું, ઉભો થા, હવે યુદ્ધ કર. આ શું કહે છે લાસ્ટમાં? તારી જેવી ઈચ્છા હોય એવું તો કર. કોઈ ફોર્સ કરતા નથી. તો જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ને ત્યારે ગુરુમાં. ભગવદ્ ગીતા લખવામાં આવે છે. ગુરુમાં આ વચ્ચે શું અવાજ લખવામાં આવે શેનો છે? આવે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ગુરુમાં થોડુંક બેકગ્રાઉન્ડ વચ્ચે અવાજ નોઈઝ. ડિસ્ટર્બન્સ થોડું. હા, મારી પાસે થોડુંક બેકગ્રાઉન્ડ નોઈઝ છે, અનઅવોઇડેબલ છે. સોરી ફોર ધેટ. હરે કૃષ્ણ. તો જ્યારે પણ ભગવાન બોલે છે ને ભગવદ્ ગીતામાં ત્યારે શું લખવામાં આવે છે અહીંયા? શ્રી ભગવાન ઉવાચ. આવું ક્યાંય લખવામાં આવતું નથી કે કૃષ્ણ ઉવાચ, માધવ ઉવાચ, એવું લખવામાં આવતું નથી. શું કામ ભગવાન લખેલું આવે છે? કારણ કે જ્યાં ભગવાન બોલે છે ને ત્યાં ભગવાન જ લખવું પડે છે. ઘણા બધા લોકોની ભગવદ્ ગીતા છે જે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માનતા નથી, તો પણ જ્યારે પણ ભગવદ્ ગીતા લખે છે ત્યાં જ્યાં કૃષ્ણ બોલે છે ત્યાં ભગવાન લખે. શું કામ? કારણ કે ભગવાનની જે પરિભાષા છે એ આપણને આપી છે પરાશર મુનિએ. પરાશર મુનિ કોણ હતા? હરે કૃષ્ણ. વેદ વ્યાસ ના પિતા. વેદ વ્યાસજીના પિતા જે છે પિતા. એ હતા પરાશર મુનિ. તો એ આપણને શાસ્ત્રોમાં જે પરિભાષા આપીને ગયા છે એના અનુસાર આપણે જોઈશું. એટલે તો એ જે ભગવાનની પરિભાષા જોઈએ આની પહેલા એક શ્રીમદ ભાગવતમનો શ્લોક છે જેના આધાર ઉપર આપણને ભગવાનની જે અનુભૂતિ છે, જે સાક્ષાત્કાર છે ભગવાનનો, એના 3 સ્ટેજીસ છે એ આપણે જોઈશું. તો પહેલો જે સ્ટેજ છે, પહેલું જે પગથિયું છે એ છે બ્રહ્મ, બીજો છે પરમાત્મા અને ત્રીજો છે ભગવાન. તો બ્રહ્મ રૂપમાં જે ભગવાનને જાણીએ આપણે તો એક આંશિક આપણી અનુભૂતિ થઈ. પછી પરમાત્મા રૂપે જાણીએ એ પણ આંશિક થયું. ભગવાનને મૂળ રૂપમાં જયારે જાણીએ આપણે ત્યારે આપણો આખું પૂર્ણ નોલેજ કહેવાય છે. કેવી રીતે? તો જો બ્રહ્મ એટલે બીજું કાંઈ નથી, ભગવાનના દિવ્ય શરીરથી જે દિવ્ય પ્રકાશ આવે છે એને બ્રહ્મ કહેવામાં આવે છે. જે નિરાકારવાદીઓ છે ને બધા જે પ્રકાશમાં માને છે, ભગવાન એટલે બીજું કાંઈ નહીં, બસ પ્રકાશ છે. તો એ જે પ્રકાશ છે એ કૃષ્ણના શરીરનો પ્રકાશ છે. તો એને જે ભગવાન માનતા હોય છે તો એ પણ ભગવાન પ્રકાશ છે ને, પરંતુ અનુભૂતિ જે છે એ કેવી છે? આંશિક છે. અહીંયા એક જ તત્વ છે સત. પછી પરમાત્મા. તો પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે એ બધા જીવોના હૃદયમાં નિવાસ કરે છે. બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે નિવાસ કરે છે. તો એ જ કૃષ્ણ છે. તો એ પણ જો આપણે જાણીએ કે હૃદયમાં જે ચતુર્ભુજ સ્વરૂપે વિરાજમાન છે તો એ પણ આપણે આંશિક અનુભૂતિ થઈ. પરંતુ જો ભગવાનને અહીંયા 2 તત્વો હોય છે, સત અને ચિત્ત, જે પરમાત્મા છે. પરંતુ જો ભગવાનને એમના મૂળ રૂપમાં જાણવામાં આવે, મૂળ રૂપ કયું છે ભગવાનનું? શ્યામ સુંદર દ્વિભુજ સ્વરૂપ છે જે ભગવાનનો મુરલી મનોહર શ્યામ સુંદર દ્વિભુજ અને ત્રિભંગ સ્વરૂપ એ ભગવાનનો મૂળ રૂપ છે, જે આપણને અહીંયા સુંદર મજાના દર્શન થઈ ગયા છે ભગવાન કૃષ્ણના. તો મૂળ રૂપમાં જયારે જાણીએ છીએ તો એ આપણી પૂર્ણ અનુભૂતિ થઈ. અહીંયા બધા જ તત્વો છે. કયા કયા તત્વો છે? સચ્ચિત અને હજી કયું તત્વ આવે અહીંયા? આનંદ. આનંદ. સચ્ચિત અને આનંદ. તો ભગવાનને જો આ જે છે ને શ્રીમદ ભાગવતમના શ્લોકના આધારે લીધેલું છે. તો જેમાં આપણે એક એક્ઝામ્પલ સાથે સમજીએ. સૂર્યપ્રકાશ, સૂર્યગ્રહ અને સૂર્યદેવ. આપણા બારણામાંથી અને બારીઓમાંથી જયારે સૂર્યનો પ્રકાશ આવે છે, આપણા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે આપણે એવું કહીએ છીએ
આ જે પ્રકાશ છે ને એ જ સૂર્યદેવ છે એવું કહીએ છીએ. એવું જ આપણે કહીએ તો આપણું જ્ઞાન અધૂરું થયું ને. અથવા તો જે સૂર્યગ્રહ છે એની જે સપાટી હોય છે ને એને આપણે એમ કહીએ છીએ કે આ સૂર્યદેવ છે, તો પણ આપણું જ્ઞાન છે એ અધૂરું કહેવાય. તો ક્યારે જ્ઞાન પૂરો કહેવાય? કે જ્યારે આપણે પ્રત્યેક ગ્રહના એક અધિષ્ઠાતા દેવતા હોય છે. તો સૂર્યગ્રહના અધિષ્ઠાતા દેવતા છે સૂર્યદેવ વિવસ્વાન. તો વિવસ્વાન જે છે હંમેશા ભગવાનની સેવા કરતા હોય છે. ભગવાનથી જેમને શક્તિ પ્રદાન થાય છે અને એ શક્તિથી જે તેજ જે એમને મળે છે એ તેજ આપણને આપે છે. તો સૂર્યદેવ વિવસ્વાન છે એ સૂર્યદેવ છે એ જો આપણે સમજ્યા છીએ તો આપણું જે જ્ઞાન છે એ પૂર્ણ કહેવાય છે. તો સેમ વે ભગવાન એમના મૂળ રૂપમાં જાણીએ તો આપણું જ્ઞાન છે એ પૂર્ણ કહેવાય છે. તો આપણે વાત કરી રહ્યા હતા કે પરાશર મુનિએ જે આપણને પરિભાષા આપી છે. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસાશ્રય જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ સન્નમ ભગવતિંગના. વિષ્ણુ પુરાણનો 6.5.47 નંબરનો શ્લોક છે જેમાં પરાશર મુનિ આપણને જણાવે છે કે આજે ષડ ઐશ્વર્યની વાત કરીશું. તો આ ષડ ઐશ્વર્ય એટલે કે 6 ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં જો કોઈ ધરાવે છે તો એને ભગવાન કહેવામાં આવે છે. આપણામાંથી ઘણા લોકો એમ કહી શકે કે મારી પાસે પણ છે ઐશ્વર્ય તો, પરંતુ કોઈ પણ એવો દાવો કરી શકે નહીં કે સંપૂર્ણ માત્રામાં આપણી પાસે કોઈ ઐશ્વર્ય છે. સંપૂર્ણ માત્રામાં જે ધરાવે છે એ જ ભગવાન છે. કયા કયા ઐશ્વર્ય છે? સમૃદ્ધિ. ભગવાનની સમૃદ્ધિ કેટલી છે? તો અહીંયા જયારે ભગવાન દ્વારિકા નગરી ના રાજા હતા ત્યારે ભગવાનની આખી નગરી જ સ્વર્ણની હતી. અને જો ભગવાનના જે પત્નીઓ હતી 16,108, તો બધી જ પત્નીઓના પોતપોતાના જુદા જુદા મહેલ હતા. 16,000 મહેલો અલગ અલગ હતા. પછી બધા જ મહેલોમાં જે છે કે દાસીઓ અલગ અલગ હતી અને ભગવાનની એક એક પત્નીથી એમને 10-10 સંતાનો હતી. તો આપણે જોઈ શકીએ કે ભગવાનની જે સમૃદ્ધિ છે તો એ કેટલી હતી ત્યારે, જ્યારે અહીંયા હતા ત્યારે પણ. તો અને જે ધામ છે ભગવાનનો, ભગવાન પોતાના મૂળ રૂપમાં જે આપણે વાત કરીને અત્યારે કે ભગવાનનું જે મૂળ રૂપ છે એ કયું છે? તો દ્વિભુજ સ્વરૂપ જે છે ને ભગવાનનું, એ ભગવાનનું મૂળ રૂપ છે. જ્યાં મુરલી મનોહર શ્યામ સુંદર રૂપમાં ભગવાન નિત્ય પોતાના ધામમાં વિરાજમાન હોય છે. કયું છે ભગવાનનું ધામ? ગોલોક વૃંદાવન ધામ. એ ભગવાનનું મૂળ ધામ છે અને મૂળ રૂપમાં ત્યાં ભગવાન વિરાજમાન છે. તો ભગવાનના ધામમાં તો સમૃદ્ધિ કેટલી છે? કોણ બતાવે છે આપણને? બ્રહ્માજી. શું કહે છે? બ્રહ્મ સંહિતાના બધા શ્લોકો છે ને એ ભગવાનના ધામના વર્ણન કરે છે. બ્રહ્માજી આપણને કહે છે ચિંતામણી પ્રકર સત્કલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્રશત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ બ્રહ્મં ભજામિ. ભગવાનના ધામમાં ચિંતામણી નામના પથ્થરો છે, કલ્પ વૃક્ષ છે. કલ્પ વૃક્ષ એટલે કે એના નીચે બેસીને આપણે જે કંઈ પણ કલ્પના કરી, ઈચ્છા કરી તો એ તરત જ પૂર્ણ થઈ જાય છે. એવું ભગવાનનું ધામ છે. તો અહીંયા આપણે જે ભૌતિક જગતમાં છીએ અહીંયા આપણે હેરાન થઈ રહ્યા છીએ, તો આપણે જયારે ભગવાનના ધામમાં આપણને સ્થાન મળે તો આપણે જે છે ભગવાનનું જે સ્વરૂપ છે સચ્ચિત અને આનંદ એને આપણે પણ પ્રાપ્ત કરી શકીશું. તો ભગવાનના ધામમાં સુરભી જેવી ગાયો છે. તો ભગવાન છે એ ગોવાળિયા છે ને ત્યાં, તો ગાયોને પાલે છે. તો ગાયો કેવી છે? સુરભી ગાયો છે બધી. સુરભી ગાય એટલે કે દિવસ હોય કે રાત્રિ કોઈ પણ સમય, આવું નહીં કે દિવસે જ દૂધ આપે અથવા તો રાત્રિ, કોઈ પણ સમય એ જેટલું જોઈએ તેટલું અમૃત જેવું દૂધ આપે છે. અને કેવળ દૂધ આપી શકે છે તમને, જે વસ્તુની આપણને ઈચ્છા હોય, જે વસ્તુની કામના હોય છે એ બધી વસ્તુ આપણને આપે છે. એવી તો ગાયો છે ભગવાનના ધામ. પછી લક્ષ્મીઓ કેટલી છે ભગવાનની સેવામાં? બ્રહ્માજી કહે છે કે લક્ષ્મી સહસ્ત્ર લાખો લક્ષ્મીઓ છે ભગવાનની સેવામાં. એવું ભગવાનની સમૃદ્ધિ છે. પછી ખ્યાતિ. ખ્યાતિ ભગવાનની કેવી છે? તો ભગવાન જે છે ને ક્યારે આવીને ગયા છે કૃષ્ણ રૂપમાં? દ્વાપર યુગમાં. દ્વાપર રામ યુગ, અવતારમાં કયા યુગમાં આવી ગયા છે? રામ અવતારમાં ત્રેતા યુગ, ત્રેતા યુગમાં. કેટલા વર્ષો થઈ ગયા છે? ત્રેતા યુગને લગભગ 20 લાખ વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે. તો પણ અત્યારે પણ આપણે જયારે પણ રામલીલાઓ અથવા રામજીની જે કથાઓ છે એનું શ્રવણ કરીએ, રામાયણની જે કથાઓ છે સુંદર, એનું જયારે આપણે શ્રવણ કરીએ તો આપણને કેવું થાય છે કે અત્યારે જ આ બધી લીલાઓ તો થઈ નહીં ગઈ છે. તો ભગવાનની ખ્યાતિ એવી છે. અને જો ભગવાન જે છે ને જે કંઈ પણ કાર્ય કરે તો ભગવાનનો એમાં યશ થાય છે. ભગવાન ચોરી કરીને ખાય, માખણ ચોરી કરે, ભગવાન ઉપર
ગીત બની જાય છે. મૈયા મોરી મેં નહીં માખણ ખાયું. અને જે આવા ગીતો ગાય છે એ ગીતો ગાઈને જ માત્ર લખપતિ બની જતા હોય છે. પછી ભગવાન છે એ રણ છોડીને જતા રહે છે. શું કામ? કારણ કે જ્યારે યુદ્ધ કરવા માટે એમની ઈચ્છા નહોતી હવે કે જરાસંઘ જ્યારે આવે છે મથુરા પર વારંવાર એ આક્રમણ કરે છે. 16 વખત આક્રમણ કરે છે. 17મી વખત ભગવાન એમને 16 વખત પરાસ્ત કરી દે છે. 17મી વખત બ્રાહ્મણને લઈને આવે છે. હવે બ્રાહ્મણ સમક્ષ યુદ્ધ કરવું નથી તો ભગવાન યોજના ચેન્જ કરી દે છે, પ્લાન ચેન્જ, અને યુદ્ધ કરવું જ નથી તો રણ છોડીને જતા રહે છે. તો પણ એમના ઉપર ગીત બને છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે. તો આવી રીતે આપણે ભગવાનની ખ્યાતિ છે. આપણે જો ચોરી કરીએ તો આપણા પર ગીત બને, આપણે તો માર પડે, જેલમાં મૂકી દેવામાં આવે છે. ભગવાનની ખ્યાતિ કેવી છે? કારણ કે ભગવાનની જે લીલાઓ છે એ આપણા જેવી છે. દિવ્ય લીલાઓ છે બધી ભગવાનની. શક્તિ કેવી છે ભગવાનની? તો નાનકડા એવા હોય છે ને, જ્યારથી જન્મ થયો હોય છે ત્યારથી જ એના જે મામા છે પોતાના કંસ, એ કેટલા બધા અસુરોને મોકલે છે પ્રાણ હરણ કરવા માટે. તો બધાને પરાસ્ત કરી દે છે અને કોઈ પણ શસ્ત્રની સહાયતા વિના. નાનકડા હતા 6 દિવસના, પૂતનાને મોકલવામાં આવે છે. પૂતના કેવી મહાકાય હોય છે, 12 માઇલ જેટલી તો એની હાઈટ જ હોય છે. તો આવી પૂતનાને જયારે પરાસ્ત કરે છે, નાનકડા એવા કાન્હા, વિચાર કરો, ગોવર્ધન પર્વતને 7 દિવસ 7 રાત્રિ સુધી પોતાના ટચલી આંગળી ઉપર ઉપાડીને રાખી શકે છે. ઘણા બધા લોકોને થાય છે ને કઈ લીલાઓમાં ખૂબ રસ પડે છે, તો રાસ લીલા વિશે સાંભળવામાં ખૂબ રસ પડતો હોય છે. પરંતુ એ આપણે કાંઈ પણ એવું ખોટું કામ કરે, આપણે કહીએ તો કહે છે કે ના, ભગવાને રાસલીલા કરી હતી તો અમે કેમ ન કરી શકાય. તો ભગવાનને કોપી કરવું છે તો તમે અહીંયા પણ કરો ને. તમે ગોવર્ધન ઉપાડ્યું હતું, ભગવાને ઉપાડી બતાવો. આપણાથી તો કોઈ આપણને જો કહે કે 30 કિલો ઘઉંનો બાચકો છે, એ તમે ઉપાડીને બતાવો તો અમને એક હાથ ઉપર, એક ટચલી આંગળી ઉપર પણ નહીં, એક હાથ હથેલી ઉપર એક દિવસ 24 કલાક ઉપાડીને બતાવો, આપણે તો એ પણ ન થાય. કૃષ્ણ તો ગોવર્ધન ઉપાડે છે. કોપી કરવી છે ને તો આવી લીલાઓની કરી બતાવો. ભગવાનની શક્તિ છે, ભગવાન આ કરી શકે છે. પછી કંસ કેવા હતા? મહાન યોદ્ધા હતા. કંસથી તો જે સ્વર્ગના રાજા, દેવતાઓનો જે રાજા છે ઇન્દ્ર, એ પણ ભયભીત થતા. તો આવા કંસને પણ કેવલ મુષ્ટિ પ્રહારથી એમનો સંહાર કરી દે છે, કોઈ પણ શસ્ત્રની સહાયતા વિના. તો એવી ભગવાનની શક્તિ છે. જ્ઞાન, તો જ્ઞાન જે છે તો જ્ઞાન આવે છે ક્યાંથી? કૃષ્ણથી આવે છે. આપણે બધા અહીંયા એકત્રિત થઈને જે ભગવદ ગીતાની ચર્ચા કરી રહ્યા છે, દિવ્ય જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે, કોણે આપી છે આ ભગવદ ગીતા? કૃષ્ણે પોતે આપી છે. પછી તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 ને શ્લોક નંબર 1 શું કહે છે કે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણે આપ્યું? તો કૃષ્ણે પોતે આપ્યું છે. તેને બ્રહ્મ હૃદય આદિ કવિ મોહયંતિયા સૂરયે. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? કૃષ્ણ આપે છે. જ્ઞાન જ કૃષ્ણથી આવે છે. અને જો ત્યાગ, આટલું બધું ઐશ્વર્ય તમારી પાસે હોય અને જ્યારે વૈરાગ્ય હોવું એ ખૂબ મોટું ઐશ્વર્ય છે. કોણ બતાવી શકે છે? ભગવાન આ બતાવી શકે છે. બીજા જ દિવસે જયારે રાજ્યાભિષેક થવાનું હતું અને આગલા દિવસે જણાવવામાં આવે છે કે તમારે 14 વર્ષ સુધી વનવાસ માટે નીકળવાનું છે, તો રામ અવતારમાં જયારે ભગવાન આવે છે, એ જ સ્મિત એમના ચહેરા ઉપર છે. કોઈ પણ એમના ચહેરા પર ટેન્શન નથી, અથવા તો કોઈ પણ જાતનો દ્વેષ નથી. એટલા જ સ્મિતથી એ સ્વીકાર કરે છે વનમાં જવા માટે. તો બધું છોડીને જવા તૈયાર થઈ જાય. અને વ્રજભૂમિને જયારે છોડીને જવાની વાત આવી હતી, વૃંદાવનથી કેટલો બધો આસક્તિ હતી ભગવાનને. યશોદા મૈયા છે, અહીંયા નંદ બાબા છે, બધા ગોપ મિત્રો છે, ગોપીઓ છે, બધા પ્રત્યે કેટલું ભગવાનને લગાવ હતો. પરંતુ જયારે આવે છે અક્રૂરજી મથુરા લઈ જવા માટે, તો તરત જ જવા માટે નીકળી જાય છે. તો ત્યાગ આ ખૂબ મોટું ઐશ્વર્ય છે. સુંદરતા કેવી છે? તો બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં આપણને જણાવે છે. શું કહે છે? કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહં ભજામિ. તો કરોડો કામદેવને જે મોહિત કરી, કામદેવ છે ને એ કૃષ્ણની, કામદેવ ખૂબ સુંદર છે ને, તો કૃષ્ણની સુંદરતા જોઈને એ પણ મૂર્છિત થઈ જાય છે. આવી જે સુંદરતા છે એ છે કૃષ્ણની. આવા ષડ ઐશ્વર્યથી જે પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવામાં આવે છે. હવે અર્જુનના પ્રશ્નોના ઉત્તર ભગવાન આપવાની શરૂઆત કરે છે
કે હું કોણ છું. અહીંયા ભગવાન આપણને જણાવે છે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ્તત્ર ન મુહ્યતિ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. બાળપણનો આપણો જે ફોટો જોઈએ આપણે, તો બાળપણનો જે ફોટો હતો 6 મહિનાના જયારે હતા આપણે ત્યારનો ફોટો જોઈ લો, પછી 20 વર્ષના જયારે હતા ત્યારનો ફોટો લઈ લો, અને જયારે આપણે 40 વર્ષના થઈ જઈએ ત્યારનો ફોટો જો હોય તો ત્રણેય ફોટોઝમાં આપણો જે ફેસ છે, જે બોડી છે, આખી ચેન્જ થયેલી છે. અને તો પણ કોઈ આપણને પૂછે કે આ કોણ છે નાના ફોટા વાળું, તો આપણે કહીએ કે હા આ તો હું જ છું, પિંકી. પછી મોટા 20 વર્ષની ફોટોમાં એ પણ હું જ છું, પિંકી છું. પછી 40 વર્ષના ફોટોમાં એ પણ પિંકી છું. કેવી રીતે આપણે કહીએ કે શરીર તો પૂરો ચેન્જ છે, ફેસ પણ બદલાઈ જાય છે, તો પણ આપણે કહીએ કે હું જ છું. શું કામ? કારણ કે એક ચીજ છે જે અપરિવર્તનશીલ છે, એ છે આપણી આત્મા. તો ભગવાન એ જ અહીંયા સમજાવી રહ્યા છે કે એક શરીરનો ત્યાગ કરીને આત્મા બીજા શરીરને નયનમ છિન્નન્તિ શસ્ત્રાણી નયનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુત. આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, કે પવનથી સૂકવી શકાતો નથી. તો એ જે લોકોની ફિલોસોફી હોય છે ને અમુક લોકોની કે મર્યા પછી મૃત્યુ પાછળ શું કરવાનું છે, તો આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય છે. આ ફિલોસોફી જ આપણને અહીંયા ખબર પડે છે કે ખોટી છે. કારણ કે આત્માને તો પાણીથી પણ ભીનો કરી શકાતો નથી. આ આત્મા પરમાત્મામાં વિલીન નથી થતી. જેમ લીંબુ પાણી છે એમાં સાકર નાખી દઈએ તો સાકરને મિક્સ કરી દઈએ તો વિલીન થઈ જાય છે પાણીમાં. એવી રીતે આત્મા ક્યારે પણ પરમાત્મામાં વિલીન થતી નથી. અને ખૂબ મોટો મોટિવેશનલ શ્લોક તરીકે આપણે લઈ શકાય છે કે આત્માનું તો ક્યારે પતન થતું નથી, તો આપણે ક્યારે પણ દુઃખી થવાનું કારણ નથી. તો આપણે શરીર નથી, આત્મા છે. આ જ્ઞાન અહીંયા ભગવાન આપી રહ્યા છે. ન ત્વેવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાધિપ ન ચેવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ. એવું ક્યારેય ન હતું કે જયારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય. ભગવાન કહે છે કે હું પણ શાશ્વત છું, સનાતન છું, અને તમે બધા પણ શાશ્વત છો. આગળ પણ ભગવાન 15મા અધ્યાયમાં જણાવે છે ને કે તમે બધા જે છો એ મારા અંશ છો અને કેવા છો, તો સનાતન છો. તો અહીંયા ભગવાન એ જ જણાવી રહ્યા છે કે કોઈ સમય એવું ન હતું કે હું ન હતો અથવા તો તું નહીં હોય અને આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં રહીએ. તો દુઃખ કરવાનું કારણ જ નથી. પહેલા પણ આત્મા સ્વરૂપે તમે બધા જીવો પણ હતા. મમેવાંશો જીવલોકે જીવભૂત સનાતન કહે છે ને, તો આપણે બધા પણ સનાતન છીએ આત્મા સ્વરૂપમાં, અને ભગવાન પણ સનાતન છે. તો ચિત્રકેતુ મહારાજની ઘટના અહીંયા શ્રીમદ ભાગવતમાં અત્યંત સુંદર પ્રસંગ આવી રહ્યું છે કે જ્યાં આત્માનું આપણે જ્ઞાન લઈ રહ્યા છે ભગવદ ગીતાના થ્રુ. તો આની સાથે મેળ ખાય છે આ ઘટના જે છે. ચિત્રકેતુ મહારાજ ખૂબ મોટું સામ્રાજ્ય એમની પાસે હતું ને બધું જ વૈભવ, બધું જ ઐશ્વર્ય હતું, તો એ દુઃખી હતા. શું કામ? તો એક વાતની એમને કમી હતી. બધું હતું એમની પાસે, પરંતુ એમને કોઈ સંતાન નહોતી. એક વખત એમની તેમના ગુરુ પત્ની છે અંગિરા ઋષિ. અંગિરા ઋષિ જયારે પધારે છે તો ખૂબ ભાવથી, ખૂબ મનથી એમની સેવા કરે છે ચિત્રકેતુ મહારાજ. તો પ્રસન્ન થાય છે અંગિરા ઋષિ, પરંતુ જાણી જાય છે કે કોઈ તો દુઃખ છે જે રાજાને સતાવી રહ્યું છે. તો પૂછે છે, હે રાજન, કઈ વાત તમને આટલી દુઃખી કરે છે? તો રાજા ત્યારે જણાવે છે કે મારી પુત્ર પ્રાપ્તિ મને થઈ નથી, કોઈ સંતતિ પ્રાપ્તિ નથી, તો એના કારણે હું દુઃખી છું. તો ત્યારે અંગિરા ઋષિ જણાવે છે કે રાજન, અત્યારે તમે દુઃખી છો, સંતાન નથી એટલે જ્યારે ભવિષ્યમાં સંતાન આવી જાય તો પણ તમે દુઃખી રહેવાના છો. તો ચિત્રકેતુના રાજાને એમ થાય છે કે કદાચ મારી જે સંતાન હશે ને આવનારી, તો એ અવળે માર્ગે જશે અથવા તો રાજકારભાર છે એ સારી રીતે નહીં સંભાળે, એટલા માટે હું દુઃખી હોઈશ. તો એ વિનંતી કરી છે અંગિરા ઋષિને, ભલે ગમે તે હોય પરંતુ મને સંતાન જોઈએ છે, તમે મારા પર કૃપા કરો. તો અંગિરા ઋષિ પોતાના તપના બળે એ રાજાને ત્યાં પુત્રની પ્રાપ્તિ કરાવે છે. અને જે રાણીથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય છે, તો એ રાણી પ્રત્યે રાજાનો જે સ્નેહ હતો એ વધુ થઈ જાય છે, અને બીજી રાણીઓ પ્રત્યે દુર્લક્ષ થઈ જાય છે. તો બીજી બધી રાણીઓને આનાથી દ્વેષ ઉત્પન્ન.
એમને એમ થાય છે કે આ પુત્ર જ્યાંથી આવે છે ને રાજાને ત્યાંથી જ અમારી પાસે દુર્લક્ષ્ય કરી રહ્યા છે. તો બધી રાણીઓ મળીને એક યોજના બનાવે છે કે આપણે આ નાના બાળકને જ એને ઝેર આપીને એને મારી દઈએ. પછી રાજા પૂર્વવત આપણું ધ્યાન રાખશે અને બધી મળીને યોજના કરે એના ખાવાની વસ્તુમાં ઝેર ભેળવીને ખવડાવી દે છે. પછી શું થાય છે તો નાનકડા બાળકનું મૃત્યુ થઈ જાય. આટલા વર્ષો પછી જયારે સંતતિની પ્રાપ્તિ થઈ અને એ પણ આવી રીતે છોડીને જતું રહે છે તો કેટલો દુઃખ થાય છે. આ ચિત્રકેતુ રાજા અને જે રાણી એની માતા હતી કાળો કલ્પાત કરી દે છે. એટલો દુઃખ એમને થાય છે. પછી ત્યાં અંગિરા ઋષિ પધારે છે અને નારદજીને લઈને આવે છે. પછી નારદજી પૂછે છે કારણ. એ જણાવે છે કે મારા બાળક સાથે હું વાત પણ ન કરી શક્યો અંતિમ સમયે, મને એની સાથે વાત કરવું હતું. Just a moment. હરે કૃષ્ણ. તો પછી નારદજી જયારે પૂછે છે કારણ તો એ જણાવે છે તો request કરે છે તો નારદજી એમ કહેવાય છે કે જયારે પણ આત્મા શરીરનો ત્યાગ કરે છે તો થોડાક સમય સુધી એ જ એરિયામાં એ હોય છે. તો નારદજી એ આત્માને બોલાવી આવાહન કરીને ફરીથી એને શરીરમાં પ્રવેશ કરાવે છે અને કહે છે કે તમારા પિતા મારી સાથે વાત કરવી હતી. તો બાળક પૂછે છે પિતા? કયા જન્મના પિતા? કોણ પિતા? તો ત્યારે ચિત્રકેતુ મહારાજને પગની નીચેથી તો જમીન સરકી જાય છે. જે બાળક માટે હું એટલો કાળો કલ્પાત કરું છું, એટલો દુઃખ કરું છું, એ તો મને ઓળખતો નથી. એ પૂછે છે કે કયા પિતા? તો ત્યારે આ જે બાળક છે એ જ્ઞાન આપે છે ચિત્રકેતુ મહારાજને કે મારા તો અનેક જન્મ થઈ ગયા છે. કોઈ વખત હું કીડીની યોનિમાં હતો, કોઈ વખત હિંસક પશુ હતો, કોઈ વખત ગાય હતો, કોઈ વખત હું વૃક્ષ પણ હતો, કોઈ વખત હું સ્વર્ગનો રાજા પણ હતો ઇન્દ્ર, અને કોઈ વખત મનુષ્ય યોનિમાં પણ હતો. તમે કઈ યોનિના મારા પિતા છો? ત્યારે આત્માનું જ્ઞાન જયારે આપે છે કે આપણે જેવા આપણા કર્મ હોય છે એ મુજબ આત્મા છે એ શરીરનું પરિવર્તન કરે છે. અને આત્માનું જ્ઞાન જયારે પ્રાપ્ત કરે છે ચિત્રકેતુ મહારાજ, પછી ત્યારે એમને ખબર પડે છે, એમનું જ્ઞાન છે એ જ્ઞાન ચક્ષુ એમના ખુલે છે અને એમને પણ ખબર પડે છે કે કઈ વાતો માટે હું દુઃખ કરી રહ્યો હતો. આપણી આજના અધ્યાય સાથે અહીંયા એ મેળ ખાય છે. એટલે આપણે ઘટના લીધી હતી તો ખબર પડી કે આપણે શરીર નથી અને આપણે આત્મા છીએ. બીજો જે હતો અર્જુનજીનો પ્રશ્ન, તો કોઈ આનંદ નથી. તો ભગવાન શું કહે છે અહીંયા કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ. કયા બેસ ઉપરથી, ભગવદ ગીતાના કયા શ્લોકના બેસ ઉપરથી જાણી શકાય છે કે આ યુદ્ધમાં હારી જઈએ એટલે કે મૃત્યુ થઈ જાય તો સ્વર્ગની પ્રાપ્તિ થશે અર્જુનને? કાલના અધ્યાયને યાદ કરો. શ્લોક નંબર 1 જયારે આપણે લઈ રહ્યા હતા તો પહેલું જ જે શબ્દ હતું કયું હતું? ધર્મક્ષેત્રે. ધર્મક્ષેત્ર. ત્યારે આપણે ડિસ્કસ કર્યું હતું કે ધર્મક્ષેત્ર છે આ જે કુરુક્ષેત્રની ભૂમિ છે. શું કામ? કારણ કે કુરુઓના પૂર્વજોને આશીર્વાદ પ્રાપ્ત થયેલા હતા દેવતાઓના. ધર્મને પક્ષમાં જે કંઈ પણ કાર્ય કરવામાં આવશે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો એટલા માટે ભગવાન જણાવે છે કે જો તું હણાઈ જઈશ તો સ્વર્ગની પ્રાપ્તિ થશે. તારા તો બંને હાથોમાં લાડવા છે અર્જુન, શું કામ દુઃખી થાય છે? જો જીતી જાય તો તારા જે ભાઈ છે યુધિષ્ઠિર મહારાજ, તો એ આખા પૃથ્વીનો સમ્રાટ પદ એમને મળવાનું છે. તો તને પણ એમના સમકક્ષ પદ પ્રાપ્ત થવાનું છે. તો શું કામ દુઃખી થાય છે તું? ઉભો થાને યુદ્ધ કર, ભગવાન કહે છે. અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ સ્વર્ગનું સુખ જો અહીંયા મૃત્યુ થાય, અધરવાઇઝ આખા પૃથ્વીનું સામ્રાજ્ય. પછી આગળ જણાવે છે કે તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? તને એમ થાય છે કે યુદ્ધ હું નહીં કરું, શું કામ? મને તો કરુણા છે. પરંતુ તને શું લાગે છે આ જે સામા પક્ષ વાળા છે દુર્યોધન ને બધા છે એ શું કહેશે? ઓહો કેટલી કરુણા છે અર્જુનમાં, એટલા માટે યુદ્ધ નથી કરતો, આવું એ કહેશે નહીં. એ તો ખૂબ કડવા વેણથી તારું વર્ણન કરશે કે જોયો અર્જુન તો ડરપોક હતો, તો યુદ્ધ છોડીને જતો રહ્યો છે. આવી રીતે તારું અપમાન કરશે તો તને કઈ કેવું લાગશે ત્યારે? પછી પાપનો ભય જે કારણ હતું અર્જુનજીનો, તો એના માટે ભગવાન શ્રી કહી રહ્યા છે નેહા વિક્રમ નાશોસ્તી પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા.
આ એટલે કે બુદ્ધિ યોગ એટલે જે ભક્તિ યોગ છે, આગળના અધ્યાયમાં 10મા અધ્યાયમાં પણ ભગવાન આપણને જણાવે છે કે જે ભગવાનને ભજે છે એ બુદ્ધ છે, બુદ્ધિમાં છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે આ જે બુદ્ધિ યોગ છે એમાં પ્રયાસ કરવાથી એટલે કે ભક્તિમય પ્રયત્નો કરવામાં કોઈ હાનિ નથી અને રાસ પણ નથી. અને આ માર્ગ પર કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. સૌથી મહાન ભય કયું હોય છે આપણને બધાને? મૃત્યુનો. મૃત્યુનો. અને એના મૃત્યુનો. કરતા પણ મૃત્યુનો. તો આ જે મહાન ભય છે ને મૃત્યુનો, એના કરતા પણ મહાન ભય જે છે એ જન્મનો છે. આગળના અધ્યાયમાં આપણે ચર્ચા કરીશું. જન્મ વખતે પણ કેટલી પીડા આપણને થાય છે. મૃત્યુની પાછળ જે પુનર્જન્મ થવાનું છે એમાં પણ એટલી જ પીડા છે. તો એનાથી ભગવાન શ્રી આપણું રક્ષણ કરે છે જયારે આપણે ભક્તિમય સેવા કરીએ. પછી પરંપરાનો નાશ, જે ચોથો સવાલ હતો, તો એના માટે ભગવાન કહી રહ્યા છે કે જે હેતુ એક નાના કુવાથી સરે છે એ બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. કોઈ ગામ હોય તો ગામમાં અલગ અલગ કુવા હોય છે ને. એક કુવો છે તો પીવા માટે પાણી યુઝ કરાવાય, બીજા કુવાનો વાસણ ધોવા માટે, ત્રીજા કુવાનો કપડાં ધોવા માટે. પરંતુ મોટું જળાશય હોય, ત્યાં મોટી નદી હોય, સરોવર હોય, તો આ બધા જ કાર્યો તેનાથી સિદ્ધ થઈ જાય છે. તો સેમ વે ભગવાન જણાવે છે કે વેદોનો સાર જો તમે જાણી લીધો, જે 15મા અધ્યાયમાં જણાવે છે, વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો, તો પછી વેદોનો આશય છે એ તમારા માટે સિદ્ધ થઈ જાય છે. અને પરંપરાનો નાશ માટે જે કહે છે, તો અર્જુનજીને કહે છે ભગવાન કે જો તું યુદ્ધ નહીં કરે ને તો પછી તું ખોટી પરંપરાઓની શરૂઆત તારાથી થશે. તને શું કામ ભય છે? તારા ભાઈ જે છે યુધિષ્ઠિર રાજા, જે સાક્ષાત ધર્મરાજ, એમની હાજરીમાં જયારે રાજ્ય થશે ત્યારે બધી જ પરંપરાઓ ફરીથી સુવ્યવસ્થિત થઈ જશે. અર્જુનજીને એવું ભય હતું ને કે માતાજીઓ છે એ જ એકલી રહે છે, ઘરમાં કોઈ પુરુષ નહીં હોય તો કોણ શીખવાડશે પરંપરાઓ? અહીંયા આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે પ્રભુજી છે પોતાના નાનકડા બાળકને શીખડાવી રહ્યા છે કે વૈદિક વસ્ત્રો, ધોતી કેમ પહેરવાની. તો નાનકડા હોય ત્યારથી શીખડાવવામાં આવે ઘરની પરંપરાથી, તો જે શીખે છે બાળક. તો અર્જુનજીને કહી રહ્યા છે કે તારા જે ભાઈ છે ને એ ધર્મરાજ છે, તો એ જયારે પરંપરા સ્થાપિત કરશે ને તો તારે કોઈ ચિંતા કરવાની આવશ્યકતા નથી. બધી પરંપરાઓ ધર્મ સિદ્ધ હશે. અહીંયા કહી રહ્યા છે કે જે 5મો હતો અનિર્ણયતા, એના માટે કહે છે કે હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે, કયા માર્ગ ઉપર? તો એના પહેલા જે કીધું બુદ્ધિ યોગ એટલે ભક્તિ માર્ગ ઉપર છે, તો તેઓ ઉદ્દેશ્યમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિ કહી રહ્યા છે અહીંયા. જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. તો દ્રઢ નિશ્ચય થવા માટે, સ્થિત પ્રજ્ઞ થવા માટેનો અહીંયા જણાવી રહ્યા છે. તો અર્જુનજીના જ જીવનનો અહીંયા પ્રસંગ લીધેલો છે કે ગોલ જયારે સેટ હોય છે, ધ્યેય જયારે ફિક્સ હોય છે, ત્યારે જ નિશાનો લગાવી શકાય છે. તો બુદ્ધિ છે એક જગ્યા પર જયારે સ્થિત હશે ત્યારે જ આપણે આગળ વધી શકાય છે. ક્યારે સિદ્ધ એક જગ્યા પર સ્થિર થાય છે? જ્યારે આપણે ભક્તિમાં આગળ વધીએ. તો અહીંયા જે શ્લોક આવી રહ્યો છે 2.47, ખૂબ ફેમસ શ્લોક છે. આ બધાએ સાંભળ્યું હશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર મા તે સંગોત્સ્વ કર્મણિ. તો ઘણા બધા લોકો કહે છે કે આ ભગવદ ગીતાનો સાર છે, પરંતુ આ જે શ્લોક છે એ ભગવદ ગીતાનો સાર નથી. આગળના અધ્યાયમાં જોઈએ આપણે કે ભગવદ ગીતાનો સાર કયું છે. ભગવાન શું આપણને ભગવદ ગીતાના મારફત જણાવવા ઈચ્છે છે? તો તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. કર્મના ફળ પ્રત્યે અનાસક્ત રહેવા માટે ભગવાન જણાવે છે. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં કદી આસક્ત થઈશ નહીં. કામ તો નિયત ફરજ તો કરવાની જ છે, ભગવાન આપણને જણાવે છે ભગવદ ગીતાના મારફત. નિયત ફરજો તો બજાવવાની છે, પરંતુ ફળ પ્રત્યે અનાસક્તિ. તો આ બધા ફળ અર્પણ કોને કરવાના છે? તો કૃષ્ણને. હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. ઇન્દ્રિયો વશમાં છે તો જે સેન્સ ગ્રેટિફિકેશન છે કે મને આ ભોગવવું છે, પેલું ભોગવવું છે, એને આપણે પાર કરી શકાય છે. પોતાને જે મહત્વ આપતા હોઈએ છીએ દિવસથી રાત્રિ સુધી, એ જ છે કે પોતાની પ્રસન્નતા માટે આપણે જે કંઈ પણ કરીએ છીએ, ધૃતરાષ્ટ્રની જેમ હાલે આપણે ચર્ચા કરી હતી. તો ઇન્દ્રિયો જો વશમાં હોય
તો આપણે આ બાબતને ઓવરકમ કરી શકાય છે. ઇન્દ્રિય તૃપ્તિથી આપણે ઉપર ઉઠી શકાય છે અને માન અપમાન ને સહન કરવાની શક્તિ ત્યારે આપણે મેળવી શકાય છે અને બધી જ પરિસ્થિતિમાં સમ રહી શકાય. સુખ હોય, દુઃખ હોય, ઠંડી હોય, ગરમી, બધામાં સમ રહી શકાય. તો ભગવાન કહે છે સ્થિત પ્રજ્ઞની આ સ્થિતિ છે અને આ સ્થિતિમાં પોતાના અંદર જ આપણે આનંદની અનુભૂતિ કરી શકાય છે. તો ઘણી વખત આપણને થાય ને કે કોઈ વ્યક્તિનો પતન રાતોરાત કેમ થઈ ગયો, તો કોઈ પણ વ્યક્તિનો પતન છે એ રાતોરાત થતો નથી. 8 સ્ટેજીસ છે કોઈના પતન થવાનું. તે ભગવાન અહીંયા 2.62 અને 3 માં આપણને જણાવે છે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ પ્રજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો અભિજાયતે. કે ઇન્દ્રિય વિષયનું સતત ચિંતન કરવાથી ધ્યાયતો કોઈ વસ્તુ જોઈને આપણે ત્યાં સુધી વાંધો નથી. મોંઘી દાટ કાર રસ્તા પરથી જઈ રહ્યા છે અને આપણે જોઈ લીધી BMW અથવા જે કોઈ પણ મર્સિડીઝ એવી જે કોઈ પણ કાર હશે તો એને આપણે જોઈ ત્યાં સુધી વાંધો નથી. પણ અહીંયા એમ નથી કહેતા દૃષ્ટવા વિષયાન પુંસ, દૃષ્ટવાથી જોવાથી કોઈ વાંધો નથી. પરંતુ વાંધો ક્યાંથી શરૂ થાય? ધ્યાય તો જ્યારે થાય છે, એનું સતત ચિંતન થાય. ઘરે આવી ગયા પરંતુ ચિંતનમાં કોણ છે? પેલી કાર. અથવા તો કોઈ પણ ઇન્દ્રિય તૃપ્તિનું સાધન અહીંયા લઈ શકાય અથવા કોઈ માતાજીને પણ લઈ શકાય છે. કે પુરુષો છે તો કોઈ માતાજી ઉપર આસક્તિ થઈ ગઈ, જોયું સુંદર સ્ત્રીને ત્યાં સુધી વાંધો નથી. ઘરે આવીને એ જ ચિંતન છે કે મને મળવી જોઈએ. તો આવું ચિંતન કરીએ તો શું થાય પછી? તો સંગસ્તે શુપજાયતે કે મનુષ્યને વારંવાર ચિંતન કરવાથી આસક્તિ ઉત્પન્ન થાય છે અને આસક્તિથી શું થાય છે? કામના ઉત્પન્ન થાય છે, ભોગવવાની ઈચ્છા થાય છે. જે આપણી વસ્તુ નથી એને ભોગવવાની ઈચ્છા થાય તો કામના થઈ ગઈ અને તે કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. ક્યારે? કામાત ક્રોધો અભિજાય કે કામ પૂર્ણ ન થયું તો ક્રોધ આવી જાય છે. પછી ક્રોધ કોને ઉત્પન્ન કરે છે? તો ક્રોધાત ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ક્રોધ આવી ગયું, ક્રોધથી શું થાય? તો ક્રોધમાંથી પણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી હરે કૃષ્ણ. તો ભૂલી જવાય છે, બુદ્ધિનાશ થઈ ગઈ એટલે વિસ્મૃતિ આવી ગઈ કે 6 મહિના પહેલા પણ એક માતાજીને હેરાન કર્યું હતું ત્યારે એ માતાજી કમ્પ્લેન કરી હતી, પોલીસ આવી હતી, ભય પડ્યા હતા. ભૂલી જવાય છે અને ફરીથી આવા દુષ્કૃત્યો કરવા પ્રેરિત થઈ જાય છે. શું કામ? તો ક્રોધથી મોહ ઉત્પન્ન થયો અને મોહથી સ્મરણ શક્તિનો નાશ થઈ ગયો. પછી સ્મરણ શક્તિ ભ્રમિત થઈ ગઈ તો બુદ્ધિ નષ્ટ થઈ જાય છે. આપણે સાંભળતા માતાજી તમારો અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, અવાજ નથી આવતો તમારો. આવે છે મારો અવાજ? હા બસ હવે આવે છે. રાધે કૃષ્ણ. આવે છે? એકચ્યુઅલી કોલ વચમાં આવી ગયું. ઓકે, તો આપણે સાંભળીએ છીએ ને વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. તો બુદ્ધિ આપણી કામ ત્યારે કરતી નથી. તો બુદ્ધિ ભ્રષ્ટ થાય તો શું થાય છે? તો ફરીથી મનુષ્ય આ સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના ચક્કરમાં આપણે ફસાઈ જઈએ છીએ. તો આવી રીતે કોઈ પણ વ્યક્તિનું પતન થાય છે. 8 સ્ટેજીસ છે કુલ. તો આની સાથે આપણો જે બીજો અધ્યાય છે એ પૂર્ણ થાય છે. તો જ્યાં 5 પ્રશ્નોના 5 ઉત્તર ભગવાને આપ્યા છે. તમે બધાએ ખૂબ શાંતિ અને ધૈર્યપૂર્વક મને સાંભળ્યું છે. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.